Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare. Hare Krishna, Jignesh Prabhu. Okay. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Rama, Hare Hare. Hare Krishna सर्वेने. हरे कृष्ण माता जी। Just a moment. Okay, મારો વોઇસ ક્લિયર છે? હરે કૃષ્ણ. Yes, Mataji. Audible છે બરાબર. ઓકે ઓકે, થેન્ક યુ. તો સૌપ્રથમ શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં આપણે વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપ્રતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠ દાસ પ્રભુજીને વંદન કરીએ અને આજના આ સેશનની આપણે શરૂઆત કરીએ મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्री चैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजना सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगणललिता श्री विशाखान्वितंश. हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते. तप्त काञ्चन गौराङ्गी श्री राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण सर्वेने. हरे कृष्ण. તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર માંગરોળ નવતિથી. આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું. અધ્યાય 2 નું નામ છે ગીતાનું સાર. તો ઘણા બધા આચાર્યોએ એને નામ આપેલું છે સાંખ્ય યોગ, પરંતુ અહીંયા ફક્ત સાંખ્ય યોગ નથી, ઘણા બધા જે વિષયો છે એના વિશે જ્ઞાન આપેલું છે ભગવાન દ્વારા. આખી ભગવદ ગીતામાં જે કંઈ પણ શીખવા જઈ રહ્યા છે તો એની એક ઝાંખી તરીકે બીજા અધ્યાયમાં ઘણા બધા વિષયો અહીંયા આપેલા છે, એટલે પ્રભુપાદજી એને નામ આપે છે ગીતાનો સાર. તો કાલના અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા કે અર્જુન જે છે એ વિષાદમાં પડી ગયા છે. તો અર્જુનજી યુદ્ધ કરવા તૈયાર નથી, વિષાદ કરી રહ્યા છે. શું કામ? કારણ કે ભગવાન છે ને એ પોતાના ભક્તોને યોગ માયામાં મૂકે છે. એટલે ભગવાનની બે શક્તિઓ છે, એક મહામાયા. તો આપણે બધા જે
સામાન્ય જન છે એ બધા મહામાયા જે ભૌતિક પ્રકૃતિ છે એની અંદરમાં આવે છે, અને ભગવાનનો શુદ્ધ ભક્ત હોય એ ભગવાન એમને યોગ માયામાં મૂકે છે. શું કામ? કારણ કે પછી ભગવાન એમની સાથે લીલા કરી શકે. હવે જો અહીંયા અર્જુનજી છે હવે વિષાદ કરે છે. શું કામ? કારણ કે એ જે કાલના અધ્યાયમાં જોઈ ગયા હતા કે અલગ અલગ કારણો આપે છે. તો એવી જ રીતે જ્યારે ભગવાન વૃંદાવનમાં હોય છે ત્યારે પણ એમના જે ગોપીઓ છે અને યશોદા મૈયા છે, પોતાના ગોપ મિત્રો છે, બધાને આવી જ રીતે યોગમાયામાં મૂક્યા કરે છે. કાલિયા મર્દનની ઘટના થાય છે તો આટલા મોટા વિશેલા ઝેરીલા સર્પને હરાવીને એના ઉપર નર્તન કરીને પછી ભગવાન જ્યારે આવે છે ત્યારે બધા લોકો શું કરે છે? ટોવેલ લઈને લૂછવા લાગી જાય. અરે અમારો નાનકડો કાનો, એને ઠંડી લાગી રહી છે, જો આ તો નાનો બચ્ચો છે એને તો ઠંડી લાગી રહી છે. તો આવી રીતે કરતા હોય. પછી તો યશોદા મૈયાને કોઈ જઈને કે તારા લાલાએ જો ગોવર્ધન ઉપાડી લીધો. તો યશોદા મૈયા શું કે, અરે આ લાલામાં એટલી શક્તિ ક્યાં છે? એ તો કેટલો ડરપોક છે, એની પાછળ તો વાંદરો આવે ને તો મારી પાછળ આવીને એ સંતાઈ જાય છે. એ તો બધા ગોપ છે, ત્યાં બધા ગોપ બાળો છે, નંદ બાબા છે, બધા પોતાની લાઠી મૂકી છે ને એના કારણે ગોવર્ધન છે એ ઉપાડી શક્યો છે. આવી રીતે કહેતા હોય છે. શું કામ? ભગવાન એમને યોગમાં મૂકે. પછી કંસ સાથે જ્યારે યુદ્ધ થાય છે ભગવાનનું, કંસ સાથે યુદ્ધ થાય તો ભગવાન જો નાના હતા ત્યારથી પૂતનાને મારે છે, માત્ર નાનકડા 7 દિવસના હોય ત્યારથી. તો કોઈ પણ, અને કેટલા બધા અસુરોને મોકલ્યા કરે છે કે નહીં કંસ, તો બધાને કોઈ પણ શસ્ત્ર વિના ભગવાન છે એમને પરાસ્ત કરે છે. સેમ વે જ્યારે કંસ સાથે યુદ્ધ થાય છે. હવે કંસ એટલે કે કેવો હતો? ઇન્દ્ર જે હતા, સ્વર્ગના રાજા ઇન્દ્ર, એ પણ ધ્રુજતા હતા કંસથી. એટલો શક્તિશાળી હતું કંસ. તો કંસ સાથે પણ જ્યારે યુદ્ધ થાય ભગવાનનો, તો ભગવાન કેવળ મુષ્ટિ પ્રહાર કરે અને કંસને એનાથી પરાસ્ત કરી દે છે, કંસનો વધ કરી દે છે. તો ત્યાં એમનો એક મિત્ર હોય શ્રીદામા, એ શું કે, હવે કંસ ચાણૂર મુષ્ટિ એને મારે ને કન્હૈયા, કોઈ મોટી વાત નથી, તારામાં દમ છે, અહીંયા આવ, મારી સાથે તું કુસ્તી લડીને બતાવ મને. પછી કૃષ્ણને બોલાવે અને પછી કૃષ્ણ પણ જાય અને બંને વચ્ચે મારામારી થાય, મુષ્ટિ પ્રહાર થાય. અને પછી એમનો જે મિત્ર છે શ્રીદામા, એ શું કરે, કૃષ્ણને ઉપાડી અને આમ પટકી દે રણભૂમિમાં. તો કે જોયું આ કન્હૈયામાં એટલી શક્તિ ક્યાં છે? તો આવી રીતે ભગવાન છે પોતાના ભક્તોને યોગમાયામાં મુકતા હોય છે. તો અર્જુનજીને અહીંયા યોગમાયામાં મૂક્યા છે, કારણ એના કારણે એ વિષાદ કરી રહ્યા છે. અર્જુન છે એ તો જાણે છે કે શ્રી કૃષ્ણ છે એ પરમધામ છે, પરમ પવિત્ર છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. ભગવદ્ ગીતામાં જયારે 10મા અધ્યાયમાં આપણે આવીશું ત્યારે આપણને ખબર પડશે કે અર્જુનજી તો જાણતા જ હતા. આગળના અધ્યાયમાં આપણને ખબર પડશે. તો અહીંયા છે કાલના અધ્યાયમાં જે આપણે જોઈ ગયા હતા કે અર્જુનજી યુદ્ધ ન કરવાના જે 5 કારણો આપે છે. તો કોણ મને બતાવશે કયા કારણો હતા? હરે કૃષ્ણ. એક એક કરીને પણ તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. યસ, કિરણ પ્રભુજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને તમે આન્સર આપી શકશો. પહેલું કારણ હતું કરુણા. કરુણા, ખૂબ સરસ, ધન્યવાદ. પછી બીજો કારણ કોણ બતાવશે? બીજું એ હતું કે એ સામે બધા એમના કુટુંબીજનો જ હતા. અને હા, તો ત્રીજું એ કયું હતું કારણ? કે જેટલા લોકોના કુટુંબીજનો હતા તો પછી એમને મારવામાં માટે શું કીધું હતું? કયું કારણ હતું? અનિર્ણયતા. હા, એ આસક્તિ. પણ એક કારણ છે. 5મું કારણ ના માતાજી, અને આસક્તિનો તો અહીંયા પાપનો ભય હતો. પાપનો ભય હતો. પરંપરા નાશ. કૌટુંબિક પરંપરાનો નાશ થવાનો ભય હતો. અને એક રહી ગયો છે, અનિર્ણયતા. અનિર્ણયતા છે. પાપનો ભય પણ આવી કોઈ ગયો છે. આનંદ કોઈ આનંદ નથી. હા, તો આપણે કાલે વિસ્તારમાં જોઈ ગયા હતા યુદ્ધ ન કરવાના 5 કારણો. તો તમારી સમક્ષ છે. પહેલો જે અર્જુન જે બતાવ્યું હતું કરુણા, ભગવાનના ભક્તમાં કરુણા આપણે જોયું હતું. પછી કોઈ આનંદ નથી કે મારા બધા સ્વજનો છે એમને મારી નાખું તો પછી રાજ્ય પણ મળી જાય તો શું ફાયદો છે? પાપનો ભય છે કે પાપ મને લાગશે, આટલા બધા લોકોના મૃત્યુનું કારણ બનીશ. કૌટુંબિક પરંપરા આપણે જોયું હતું કે ઘરમાં પુરુષ નહીં હોય તો પછી કુટુંબની પરંપરા છે કેવી રીતે આગળ વધશે. અને અનિર્ણાયકતા જે આપણે જોયું હતું કે બીજા અધ્યાયમાં આવે છે, પરંતુ 5 કારણોમાં છે એનાથી કાલે લઈ લીધું હતું. તો
પાંચે પાંચ કારણ છે અને ભગવાન છે અહીંયા બીજા અધ્યાયમાં આન્સર આપે છે પાંચે પાંચ કારણોના. તો આમ જોવા જઈએ તો ભગવદ ગીતા તો અહીંયા બીજા અધ્યાયમાં જ પૂરી થઈ જાય છે, પરંતુ ફરીથી અર્જુનજી છે એ કન્ફ્યુઝ થાય છે નેક્સ્ટ અધ્યાય જેના ફળ સ્વરૂપે આપણને બધાને મળે છે. તો ક્વેશ્ચન આન્સર એવી રીતે આગળના અધ્યાયો આપણને મળે છે. તો પહેલું જે કારણ હતું કે કરુણા અર્જુનજીનો, તો એના જવાબમાં ભગવાન અહીંયા આપે છે. શું કહે છે કે આપણે શરીર નથી, કોઈ આનંદ નથી, તો એના માટે કહે છે કે સ્વર્ગ, તને સ્વર્ગમાં સુખો ભોગવવા મળશે અથવા તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. પાપનો ભય, તો એના માટે જણાવે છે કે ભક્તિમય પ્રવૃત્તિ કરીએ તો કોઈ પાપ લાગતો નથી. કૌટુંબિક પરંપરાનો નાશ, તો એના માટે કહે છે કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનવું. અનિર્ણાયકતા, તો દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરો. એ ભગવાન આના આન્સર અહીંયા આપે છે. તો અધ્યાય 1 જે કાલે જોયું અને આજનો જે બીજો અધ્યાય છે, તો બંનેમાં કનેક્શન શું છે, જોડાણ શું છે? તો અગાઉના પ્રકરણમાં સંજય કહ્યું હતું કે અર્જુન યુદ્ધ કરવા માટે ઈચ્છા ધરાવતો ન હતો. તેનાથી ધૃતરાષ્ટ્રને આનંદ થયો કે પાંડવો રાજ્યનો ત્યાગ કરશે. ધૃતરાષ્ટ્રને એમ થયું ચલો હવે તો યુદ્ધ કરવાની જરૂર નથી, આ બધું રાજ્ય મારા પુત્રોને મળી રહેશે, તો ખુશ થઈ રહ્યા હતા. તો હવે આજના અધ્યાયમાં સંજય છે એ બતાવી રહ્યા છે ધૃતરાષ્ટ્રને. શું કહે છે કે તેના પુત્રો માટે રાજ્ય ન ગુમાવવાની આશા રાખતા જોઈને કૃષ્ણ કેવી રીતે અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરે છે તેનું વર્ણન કરવાનું હવે શરૂઆત કરે છે બીજા અધ્યાયમાં. તો અર્જુનને પોતાના ગુરુ અને દાદા સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું હતું. અર્જુનજીની ઈચ્છા નહોતી. કાલે આપણે જોયું ને કે સામે ગુરુ દ્રોણ છે, ગુરુ સાથે યુદ્ધ કેવી રીતે કરવું, ગુરુ સાથેની સમક્ષ શસ્ત્રો ઉપાડું. અને બીજું કે ભીષ્મ પિતામહ, તો ભીષ્મ પિતામહ પરદાદા છે, તો દાદા સાથે એટલો સ્નેહ હતો ભીષ્મ પિતામહ સાથે અર્જુનજીને, અને અર્જુનજીને પણ ભીષ્મ પિતામહ પ્રત્યે. નાનકડા એવા હતા અર્જુનજી, ત્યારે રમી આવે બારે રમતા હોય અને માટીથી કાદવથી એમના વસ્ત્ર છે ભરેલા હોય, અને ભીષ્મ પિતામહ કેવા તો આખા સફેદ વ્હાઈટ વસ્ત્રો પરિધાન કરેલા હોય, અને અર્જુનજી આવે તરત જ અને એમને આલિંગન આપે. તો ભીષ્મ પિતામહ પણ ખૂબ ખુશ થાય છે, ખૂબ લાડ કરતા હોય છે અર્જુનજીને. તો એવા ભીષ્મ પિતામહ સાથે એમના ખોળામાં બેસે અર્જુનજી, એમની દાઢી ખેંચતા હોય, તો ખૂબ સ્નેહ સાથે એમને મોટો કરવામાં આવ્યું હતું ભીષ્મ પિતામહ દ્વારા. તો એમની સાથે યુદ્ધ કરવા માટે જ્યારે ભગવાન પ્રેરે છે, તો તમારી માટે એક પ્રશ્ન છે કે ઇતિહાસમાં કોઈ આવું બલિદાન આપ્યું છે કૃષ્ણ માટે, જેવી રીતે અહીંયા અર્જુનજીને આપવું પડે છે ગુરુનો અને દાદા સાથે યુદ્ધ કરીને બલિદાન આપવું પડે છે કૃષ્ણની આજ્ઞા માટે? તો ઇતિહાસમાં એવું થયું છે ક્યારે કે કોઈ આપ્યું હોય? હરે કૃષ્ણ. કૃષ્ણ માટે કોઈ બલિદાન આપ્યું છે? જી માતાજી, હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. ઉદાહરણ જી, ખૂબ સરસ. એમને ભાઈની રીતે ધ્રુવ મહારાજ, બલિ મહારાજ, એમને શુક્રાચાર્ય ની વાત નહોતી માની. સનત કુમાર, એમને પિતાનો ત્યાગ કરી દીધો હતો. એમને જયારે સંસાર વસાવવાનું કીધું ત્યારે પ્રજાપતિ દક્ષના 2 પુત્રો હતા, એમને પણ રીતે બલિદાન આપેલું. ષડ ગોસ્વામી બ્રાહ્મણ પત્નીઓ અને પ્રહલાદ મહારાજે. જી, ખૂબ સરસ મૌલી માતાજી. આઈ થિંક તમે નોટ્સ બનાવી રાખી છે. જી માતાજી. હરે કૃષ્ણ, ખૂબ આનંદ થયો. તો આવી જ રીતે જો આપની પાસે પણ નોટ્સ બનાવેલા હોવા જોઈએ, જેનાથી આપણે ફરીથી રિકોલ કરી શકીએ. તો આપણે જોઈશું કે કયા કયા ઉદાહરણ છે. ઓલમોસ્ટ બધા મૌલી માતાજી આપી દીધા છે. કોઈને કઈ એડ કરવું હોય તો તમે કરી શકો છો. કોઈને યાદ આવી રહ્યું છે એવું કઈ? હરે કૃષ્ણ. તમે બધા પણ જરૂરથી માં પાર્ટિસિપેટ કરજો. અનમ્યુટ કરીને તમે પોતે પણ જવાબ આપી શકો છો. મને ખૂબ આનંદ થશે તમે બધા પાર્ટિસિપેટ કરશો ને. તો આપણે જોઈએ કૃષ્ણ માટે કોણે કોણે બલિદાન આપ્યું છે. તો પિતા અને પુત્રમાં જોઈએ તો પ્રહલાદ મહારાજ જો એમના પિતા છે, એમને દર ક્ષણે આપણને એમ થાય ને ઘણી વખત કે હું ભક્તિમય માર્ગમાં આવી છું, મારા પરિવારમાં કોઈ મને સપોર્ટ નથી કરી રહ્યો, તો અહીંયા તો પ્રહલાદ મહારાજના તો પિતા કેટલો એમને પ્રતિક્ષણ એમને મારવા માટે કેટલા બધા પ્રયત્નો કરે છે કે નહીં, પણ પ્રહલાદ મહારાજ ક્યારે વિચલિત થાય છે? તો પ્રહલાદ મહારાજ છે. પછી હરિયાશ અને બહુલાશ દક્ષ પ્રજાપતિના એ પુત્રો હોય છે. દક્ષ પ્રજાપતિ એમને આજ્ઞા કરે છે કે સૃષ્ટિના સર્જન માટે એમની સહાયતા કરવા માટે, પરંતુ ના પાડી દે છે. શું કામ? કારણ કે એમના ગુરુએ એમને જે
એમને શિખામણ આપી હતી. તો કૃષ્ણ પ્રાપ્તિ માટે એમને આગળ વધવાનું હતું, જે હાયર પર્પઝ છે લાઈફનો એ પ્રાપ્ત કરવા જવું હતું. નારદજીએ એમને જે આજ્ઞા આપી હતી અને એના અનુસાર તો હરિયાસન ને બહુલાસ્ય છે, પોતાના પિતાનો એ ત્યાગ કરી દે છે ત્યારે દક્ષ પ્રજાપતિનો. પછી ચતુષ કુમારો છે, તો સનક કુમાર આદિ જે 4 કુમારો છે બ્રહ્માજીના પુત્રો છે. તો બ્રહ્માજીની પણ એવી જ ઈચ્છા હતી કે સૃષ્ટિના સર્જનમાં એમની સહાયતા કરે. તો એટલા માટે બ્રહ્માજીએ એમને આજ્ઞા કરી હતી, પરંતુ એ ના પાડી દે છે, કે છે કે ના, અમને પણ જે જીવનનો હાયર પર્પઝ છે, જે એ અમને પ્રાપ્ત કરવું છે, તો અમે તમારી આ યોજનામાં તમને અમે સહયોગ કરી શકીશું નહીં. પછી તો હરે કૃષ્ણ પૂજા માતાજી. હરે કૃષ્ણ, કઈ કેવું છે તમારે? મીરાબાઈ પણ આવી શકે ને, એમને કૃષ્ણ માટે ઝેર પણ ગ્રહણ કર્યું હતું ને પોતાના ઘરનો ત્યાગ કર્યો હતો. હા જી માતાજી, હા આવી શકે એમાં. હરે કૃષ્ણ. બધું જ રાજકુમારી હતા. થેન્ક યુ માતાજી. રાજકુમારી હતા તો પણ બધું ત્યાગ કરી દીધું હતું કૃષ્ણ માટે. તો મોટા ભાઈ અને નાનો ભાઈ તો રાવણ અને વિભીષણ. જો વિભીષણ છે તો એ રાવણની સાથે રહેતો હતો, તો પણ આમ તો ભાઈ ભાઈનો ત્યાગ ક્યારે કરવો જોઈએ નહીં, પરંતુ રામ માટે, પ્રભુ શ્રી રામ માટે એ પોતાના ભાઈનો ત્યાગ કર્યો હતો એમણે. પછી પૂજારી અને યજમાન તો શુક્રાચાર્ય, બલિ મહારાજ છે, વામન અવતારમાં જયારે નાનકડા બનીને ભગવાન વિષ્ણુ જયારે આવે છે ત્યારે બલિ મહારાજ કહે છે કે માગો, તમને શું માગવું છે? તો માત્ર 3 ડગલા ભૂમિ માંગે છે. તો બલિ મહારાજ કહે છે, જો તો ખરો, તો તમે આટલા આખા પૃથ્વીનો સામ્રાજ્ય મારી પાસે છે, હું સમ્રાટ છું, મારી પાસેથી તમે જે માગવું હોય એ માંગી શકો છો. પરંતુ વામન દેવતા કહે છે કે ના, માત્ર મને 3 ડગલા ભૂમિ જોઈએ છે. અને બલિ મહારાજ પછી જયારે આપવા માટે તૈયાર થઈ જાય છે, તેમના જે ગુરુ હોય છે શુક્રાચાર્ય, એમને ના પાડે છે, કે છે કે ના બલિ, તું આ વાત સાંભળ, મારી વાત. આ જે છે ને તારી સમક્ષ નાનકડા બનીને આવે છે, વિષ્ણુ છે, કઈ આપતો નહીં, આ તો બધું તારું લઈ લેશે 3 ડગલામાં. તો પછી બલિ મહારાજ શું કહે છે કે તમે જો તો ખરા હું કોણ છું, મારા દાદા કોણ છે. કોણ હતા એમના દાદા બલિ મહારાજના? પ્રહલાદ કોના મહારાજ. પૌત્ર છે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ નો પૌત્ર છું, હું કેવી રીતે ના પાડી શકું? તો એમને ખબર હતી, તો પણ એ 3 ડગલા આપવા માટે તૈયાર થઈ જાય છે. અને પછી જયારે વામન દેવતા એક ડગલામાં આખા પૃથ્વીનો, બીજા ડગલામાં 3 લોક, અને પછી ત્રીજો પગલો છે ક્યાં રાખવું, તો બલિ મહારાજ પોતાનું સમર્પણ ત્યારે કરી દે છે. તો પતિ અને પત્નીમાં યાજ્ઞિક બ્રાહ્મણોની પત્ની. તો કૃષ્ણ અને બલરામ જયારે વૃંદાવનમાં હતા તો ગાયો ચરાવવા માટે નીકળ્યા હતા પોતાના મિત્રો સાથે. તો અને રમતા રમતા થોડાક દૂર સુધી ચાલ્યા ગયા વૃંદાવનથી. પછી શું થાય કે એમને ભૂખ લાગે છે, તો એમના ગોપ મિત્રો છે ને એમને મોકલે છે કૃષ્ણ, કે છે કે ઓલી બાજુ જો, ત્યાં હવન ચાલી રહ્યું છે, બ્રાહ્મણો હવન કરી રહ્યા છે, ત્યાં ખૂબ પ્રસાદમની સામગ્રી હશે, ત્યાંથી તમે લઈ આવો. તો એ જાય છે એમના ગોપ મિત્રો ત્યાં, પરંતુ એ બ્રાહ્મણો આપવા માટે ના પાડી દે છે. કહે છે કે હજી તો અમે હવનમાં અર્પણ નથી કર્યું, યજ્ઞ કરી રહ્યા છે અમે, જયારે અમે વિષ્ણુને અર્પણ કરીશું એના પાછળ અમે તમને આપી શકીએ. તો 5મા અધ્યાયમાં જયારે આપણે સાથે મળીને એનું અધ્યયન કરીશું ત્યારે આપણે જોઈશું કે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાન શું કહે છે કે ભોક્તારમ યજ્ઞ તપસા, બધા યજ્ઞોનો પરમ ભોક્તા કોણ છે? તો કૃષ્ણ પોતે છે. તો કૃષ્ણ માટે ના પાડી દે છે આપવા આ જે બ્રાહ્મણો છે. પછી એમની કૃષ્ણને બલરામ પોતે જાય છે અને એમની જે પત્નીઓ છે પોતાના પતિની અવજ્ઞા કરીને અને કૃષ્ણને બલરામને બધું પ્રસાદમનું જે પણ સામગ્રી હતું એ આપી દે છે. તો ખબર હોવી જોઈએ કે કૃષ્ણ છે, કૃષ્ણ જ પરમ ભક્ત છે, તો એમને આપવું જ, યજ્ઞના પણ એ પરમ ભક્ત છે તો એમને તો આપવું જોઈએ. તો બ્રાહ્મણ જે છે એ ના પાડી દે છે, પરંતુ એમની પત્નીઓ ખૂબ કૃપાળુ હોય છે, આપી દે છે. તો કુટુંબ અને માણસમાં જોવા જઈએ તો ભરત મહારાજની જે ઘટના છે એ આપણે લઈશું આગળના જયારે આપણા અધ્યાય આવશે ત્યારે. તો ભરત મહારાજ વિશે અને રઘુનાથ, આખા પૃથ્વીના સમ્રાટ હોય છે ભરત મહારાજ, અને બધું ત્યાગ કરીને એ પણ કૃષ્ણ માટે નીકળે છે. રઘુનાથદાસ ગોસ્વામી, આપણા જે ગોસ્વામીઓ છે એ પણ બધું ત્યાગ કરીને, હવે ગોસ્વામીઓ છે એ પણ ખૂબ સારા ઘરથી હતા, ખૂબ ધન અને ખૂબ એમની પાસે સંપત્તિ હતી, પરંતુ બધો ત્યાગ કરીને કૃષ્ણ માટે નીકળી જાય છે ને. ચૈતન્ય મહાપ્રભુ પોતે, તો આજે ચૈતન્ય મહાપ્રભુનો આવિર્ભાવ દિવસ છે, તો સૌપ્રથમ તમને બધાને હું એની ખૂબ ઢેર સારી શુભકામના આપવા ઈચ્છું છું.
અને ચૈતન્ય મહાપ્રભુ એટલે સાક્ષાત કૃષ્ણ છે. તમને એમ થશે કે આવું કેવી રીતે? તો જયારે આપણે 14મા અધ્યાયમાં આવીશું ને ત્યારે આપણે સાથે મળીને જોઈશું ચૈતન્ય મહાપ્રભુ વિશે શાસ્ત્રોના સંદર્ભો સાથે, કે કેવી રીતે ક્યાં ક્યાં એની આગાહી કરેલી હતી, કયા કયા પુરાણોમાં ઉલ્લેખ છે, વેદોમાં ક્યાં ઉલ્લેખ છે, એ બધું આપણે ડિટેલમાં ત્યારે જોઈશું. તો ચૈતન્ય મહાપ્રભુ બધું છોડી દે છે ને સંન્યાસ ગ્રહણ કરે છે. પછી આવે છે લક્ષ્મણજી. લક્ષ્મણજી, ભરતજી, જો રામ પ્રભુ શ્રી રામને વનવાસ હતું, લક્ષ્મણને તો નહોતું ને, તો પણ લક્ષ્મણ છે એ બધું છોડીને નીકળી જાય છે કે નહીં પ્રભુ શ્રી રામની સેવા કરવા માટે. અને ભરત એમના જે ભાઈ છે તો એ પણ કેવી રીતે કે એમને રાજ્યનું પદ છે એ ક્યારે પણ પોતે સ્વીકાર્યું નહીં, એના ઉપર એ રામની પાદુકા મૂકે છે. અને જેવી રીતે રામ ભગવાન વનવાસમાં જીવી રહ્યા હતા તો પોતે પણ મહેલમાં હતા, પરંતુ કેવું જીવન જીવી રહ્યા હતા? એકદમ વનવાસી જેવું, જેવી રીતે સાદાઈથી રામ ભગવાન જીવતા હતા એમણે પણ જટા ધારણ કરી હતી અને એટલું જ ત્યાગમય જીવન ત્યાં એ જીવી રહ્યા હતા. અને આપણા બધાના શ્રીલા પ્રભુપાદજી, એમને કેમ ભૂલી શકાય? એટલું બધું ત્યાગ કર્યું કે નહીં શ્રીલા પ્રભુપાદજી આપણા બધા માટે? બધું છોડીને 70 વર્ષની વયે એ અમેરિકા જવા માટે નીકળી જાય છે. કાલના જ day 1 માં આપણે જોયું હતું ને એમની સ્ટોરી. અને બીજું એ માત્ર ઊંઘનું, હવે આપણને બધાને પણ એક દિવસ આપણી ઊંઘ ઠીકથી ન થાય તો આપણને બધાને કેવું અનઇઝી થાય છે કે નહીં? પરંતુ પ્રભુપાદજી માત્ર 2 કલાકની ઊંઘ લેતા હતા. શું કામ? કારણ કે આપણને બધાને ભગવદ ગીતાના ભાવાર્થો આપી શકે, ચૈતન્ય ચરિતામૃત આપી શકે, શ્રીમદ ભાગવતમ આપી શકે. તો પ્રભુપાદજી આપણા બધા માટે એટલું ત્યાગ કર્યું છે. તો આ બધાએ કૃષ્ણ માટે બલિદાન કર્યું છે. અધ્યાય 2 ની હવે શરૂઆત કરીશું, જેની ઝાંખી તમારી સમક્ષ છે. તો 5 ભાગોમાં જેને વિભક્ત કરી શકાય છે. તો અર્જુન છે ને, હવે કાલે આપણે જોયું હતું ને છઠ્ઠો જે શ્લોક છે, છઠ્ઠો શ્લોક કાલના 6થા શ્લોકમાં અર્જુનજીની જે અનિર્ણાયકતા થઈ રહી છે કે ડિસિઝન નથી લઈ શક્યા અને એમને ખબર નથી પડતી કે અમારે એ જે સામેના પક્ષવાળા છે એ અમને જીતે એ વધારે સારું ગણાશે કે અમે એમને જીતે એ વધુ સારું ગણાશે. તો એ જે એમની અનિર્ણાયકતા હતી તો એ આપણે 5 કારણમાં કાલે લઈ લીધું છે. તો હવે આગળ કાલના અધ્યાય સુધી આપણે જોયું હતું કે કૃષ્ણ છે એ કાંઈ બોલતા નથી, ફક્ત કહે છે કે આ જો. જ્યારે અર્જુન એમને 2 સેનાની વચમાં રથ લઈ જવા માટે કહે છે ત્યારે હવે કૃષ્ણની એન્ટ્રી છે આજના અધ્યાયમાં અને આ શ્લોકના પાછળથી થઈ રહી છે. તો આ જે શ્લોક છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. કાલે આપણે વાત કરી હતી કે 108 શ્લોકો ઇમ્પોર્ટન્ટ છે, એમાંથી આ પણ એક શ્લોક આવી રહ્યો છે. તો જેને શરણાગતિનો શ્લોક પણ કહેવામાં આવે છે. આ પણ લર્ન કરવું જોઈએ. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢચિત્તઃ યત્રેયસ્યાનિ સ્થિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિ માં ત્વામ પ્રપન્નમ. શું કહે છે હવે અર્જુનજી છે અહીંયા કે હવે હું સંકોચિત યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપણે પૂછી રહ્યો છું કે મારે માટે જે કલ્યાણકારી હોય. અર્જુનજી શું માંગે છે? આપણે અર્જુનજી પાસેથી શીખવું જોઈએ કે જ્યારે પણ આપણે કૃષ્ણ પાસેથી માંગીએ ને તો આપણે શું માંગવું જોઈએ? તો શ્રેય, એક હોય છે શ્રેય અને એક હોય છે પ્રેય. કોઈને ખ્યાલ હોય તો તમે શેર કરી શકો છો. પ્રેય એટલે શું અને શ્રેય એટલે શું? પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ, જે ટૂંકા ગાળા માટે મારી માટે સારું હોય, અને શ્રેય એટલે લોંગ ટર્મ માટેનું સારું. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. તો પ્રેય એટલે કે આપણી માટે શોર્ટ ટર્મ માટે જે બેનિફિશિયલ છે, જે માતાજી હમણાં જ આપણને જણાવ્યું છે. તો આપણે શું કરતા હોઈએ છીએ કે આપણે હંમેશા આપણું પ્રેય જોતા હોઈએ છીએ. અને અર્જુનજી અહીંયા પૂછી રહ્યા છે પ્રેય તો મને ખબર છે. અર્જુનજી કહે છે કે હા, જો જીતી જઈએ ને તો આખા પૃથ્વીનો જે સમ્રાટ પદ છે એ મને મળવાનું છે. કારણ કે એમના જે ભાઈ છે યુધિષ્ઠિર એ સમ્રાટ બનવાના હતા, તો એમના જ તુલ્ય એમને પણ સામ્રાજ્ય છે એ મળવાનું હતું. સામ્રાજ્ય અહીંયા ભોગવવા મળવાનું હતું. પરંતુ ભગવાન, હું જાણવા ઈચ્છી રહ્યો છું કે મારી માટે શ્રેય શું છે, શ્રેયસ્કર શું છે, એ કૃપા કરીને તમે મને બતાવો. તો આપણે પણ ભગવાન કૃષ્ણ પાસેથી જ્યારે માંગીએ, જો બાળક નાનો હોય તો એની માતા પિતા પાસેથી, હમણાં ઠંડીના દિવસો ગયા છે, ઠંડીના દિવસો હોય અને આઈસ્ક્રીમની માંગણી કરે તો એમના પિતા છે એ શું જોય? એમના પિતા છે એ બાળકનું શ્રેય જોતા હોય કે નહીં?
એ વિચાર કરે, એના જો કાકા મામા હોય તો એને અપાવી દેજો આઈસ્ક્રીમની માંગણી કરે તો. પરંતુ કારણ કે એ પ્રે જોતા હોય છે, પરંતુ પેરેન્ટ્સ કેવા હોય આપણા, તો એ આપણું શ્રેય જોતા હોય છે. એ જોઈ કે ના ઠંડીના દિવસો છે, હમણાં જો આઈસ્ક્રીમ આપી દઉં તો શરદી થઈ જાય, પછી ઇન્જેક્શન લેવા પડે, બીમાર થઈ જાય, તો એ ના પાડી દે છે, થોડાક દિવસ રહીને હું તને જરૂર અપાવીશ પરંતુ હમણાં નહીં. તો એવી જ રીતે અર્જુનજી અહીંયા શ્રેય માગી રહ્યા છે, તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો, હું હવે આપનો શિષ્ય છું. જો શિષ્યત્વ જ્યારે સ્વીકારે છે અર્જુન, એની પાછળ જ ભગવાન છે એ બોલવાની શરૂઆત કરે છે. અને આપનો શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. તો આપણી લાઈફમાં પણ ઘણી વખત એવું થાય છે કે આપણને કઈ સમજણ પડતી નથી કે હવે શું કરવું જોઈએ. નિર્ણાયકતા જે આપણે અર્જુનજીની જોઈ છે, પરંતુ આપણને પણ ડગલે અને પગલે આવું ઘણી વખત ફીલ થતું હોય છે કે નહીં, કે હવે શું ડિસિઝન લેવું જોઈએ, શું કરવું જોઈએ મારે, તો શું કરવું, આપણે કરવાનું શું છે. તો આ જે શ્લોક છે એ જરૂરથી આપણે બોલવાનું છે, અને ભગવાન છે આપણને જરૂર એનો રસ્તો છે એ બતાવે છે. તો પ્રપન્નમ એટલે કે શરણાગતિ, શરણાગતિનો ખૂબ જ મહત્વ છે. તો જો કેવી રીતે આપણે કૃષ્ણની શરણે જઈ શકીએ છીએ એ તમારે ઝૂમ ચેટમાં ટાઈપ કરવાનું છે. આપણે આગળ વધીશું. તો અહીંયા શરણાગતિ વિશે જે આપણે વાત કરી રહ્યા હતા, તો શરણાગતિ અર્જુનજી સ્વીકારે છે, તો કોઈ નવી વાત નથી. શાસ્ત્રોમાં પણ એવા ઘણા આપણને દાખલા મળે છે કે જ્યાં કોઈએ શરણાગતિ કૃષ્ણની સ્વીકારી હોય. તો પહેલી જે ઘટના છે, કઈ ઘટના છે? ગજેન્દ્ર મોક્ષની ઘટના છે. ગજેન્દ્ર મોક્ષ. યસ, ગજેન્દ્ર મોક્ષની ઘટના છે. ગજેન્દ્ર ગજરાજ હોય છે, હાથીઓનો રાજા હોય છે. શ્રીમદ ભાગવતમનો આ પ્રસંગ છે. તો જ્યારે સરોવરમાં જાય છે તો એક મગર છે એનું પગ પકડી લે છે. તો બીજી એની પત્નીઓ હોય છે, પત્નીઓ પાસે, પુત્રો પાસે, બધા પાસે એ જોઈ છે કે કોઈ તો મારી હેલ્પ કરશે. પરંતુ જ્યારે એને ખબર પડે છે 1000 વર્ષ સુધી આ જે યુદ્ધ સ્ટ્રગલ છે ગજેન્દ્રનું, એ ચાલે છે મગર સાથે. તો પછી જ્યારે એ જોઈ છે કે કોઈ મારી મદદ નથી કરી રહ્યું, ત્યારે છેલ્લે શું કરે કે જો સોનમાંથી કમળ છે, સરસ મજાનું કમળ એ સરોવરમાંથી લઈ અને કૃષ્ણની શરણાગતિ સ્વીકારે છે અને કૃષ્ણને યાદ કરે છે. તો પછી જ્યારે આપણે કૃષ્ણના શરણાગત આપણે થઈએ તો કૃષ્ણ પણ આપણી મદદ કરવા માટે પછી એક ક્ષણની પણ વાર છે એ લગાડતા નથી. તો સીધે દોટ મૂકે છે દ્વારિકાથી અને અહીંયા આવી જાય છે. તરત જ એમની મદદ કરવા માટે જો ભગવાન છે એ તરત જ ત્યાં આવી જાય છે. સુંદર મજાનું ભજન પણ છે આ પ્રસંગ ઉપર. હે ગોવિંદ હે ગોપાલ રાખો શરણ જીવન હારી. તો ગજેન્દ્ર મોક્ષની આ ઘટના આવે છે શ્રીમદ ભાગવતમની. તો શરણાગતિ સ્વીકારે છે અને કૃષ્ણ તરત જ આવે છે. અને બીજી કઈ ઘટના છે? બ્રહ્માજી. ચીરહરણ. અહીંયા આ જે પિક્ચર છે, આ પિક્ચરમાં કઈ ઘટના આપણે જોઈ રહ્યા છીએ? વિઝિબલ છે ને સ્લાઇડ બધાને? હરે કૃષ્ણ. હા હા માતાજી. માતાજી, વિઝિબલ. હા, બ્રહ્માજીની. તો કઈ ઘટના કહેવાય એની? બ્રહ્મ વિમોહન ઘટના. તો શું થાય છે કે એક વખત બ્રહ્માજી છે, બ્રહ્માજી જોઈ આકાશ માર્ગે તો કયો પ્રસંગ ચાલતો હોય છે? આ જે કૃષ્ણ છે એ પોતાના ગોપ મિત્રો સાથે ગયા હોય છે વનમાં ગાયો ચરાવવા માટે. પછી ત્યાં બધા પોતપોતાના ઘરથી પોતપોતાના ટિફિન લઈ જાય અને સાથે મળીને બધા પોતપોતાના ટિફિન ઓપન કરે અને ખાતા હોય છે. પછી એમના જે મિત્રો છે એ શું કરતા હોય, એ કોઈ પોતાનું ટિફિન ઓપન કરે, એમાંથી લે અને કે એ કનૈયા આ જો, આ કેટલું ટેસ્ટી છે, આ ટ્રાય કર ને, આ ખાતું. આવી રીતે એમના મિત્રો સાથે એ જે પ્રસાદમ છે એ ગ્રહણ કરતા હોય છે અને જે બ્રહ્માજી જોઈ છે. તો બ્રહ્માજીને વિચાર થાય છે કે આ પ્રસાદ ગ્રહણ કરવાની આ વળી કઈ રીત છે? તો પછી બ્રહ્માજી કે ના, આ ભગવાન ન હોઈ શકે. તો શું કરે છે કે જેટલા પણ એમના ગોપાળો છે, મિત્રો છે, મિત્રોને, ગાયોને, વાછરડાને બધાનું અપહરણ કરીને એ ત્યાંથી લઈ જાય છે અને પછી પોતાના લોકમાં મૂકી આવે ને તરત જ અહીંયા પાછા આવે છે. અને તરત જ અહીંયા આવે છે તો આપણે 4થા અધ્યાયમાં જોઈશું કે બ્રહ્માજીના લોકમાં અને પૃથ્વી લોકમાં જે સમય છે, સમયની ગણના જે ડિફરન્ટ હોય છે. તો ત્યાંનો એક ક્ષણ જ વીત્યો હોય, પરંતુ અહીંયા છે 1 વર્ષ વીતી ગયો હોય છે. અને આવીને જોઈ તો શું કે બધી જે ગાયો હતી, વાછરડા હતા, એ પોતપોતાના ઘરે છે.
અને ગોપબાળો છે એ પણ પોતપોતાના ઘરે છે. તો પછી જયારે જોઈ છે, ધ્યાન લગાવીને પછી જોવાનો પ્રયત્ન કરે છે, તો એમને ખબર પડે છે કે જે કૃષ્ણ છે, કૃષ્ણે એટલા જ ચતુર્ભુજ સ્વરૂપમાં, પોતાના વિષ્ણુના સ્વરૂપમાં એટલા પોતાના જે એક્સપાન્શન કર્યું, અને પછી એ જ ગોપબાળો બની ગયા છે કૃષ્ણ, એ જ ગાયો બની ગયા, એ જ વાછરડા બની ગયા છે. તો આવી રીતે જયારે બ્રહ્માજી જોઈ છે, પછી ક્ષમા માંગે છે. અને જો કૃષ્ણ કેવી રીતે ડાળકીને પકડીને ઉભા છે ત્યાં, અને બ્રહ્માજી તરફ જોતાય નથી. તો આ બ્રહ્મ વિમોહન લીલા આવી રીતના એક આવે છે. પછી શરણાગતિ સ્વીકારે છે બ્રહ્માજી પર. પ્રહલાદ મહારાજ જો પ્રહલાદ મહારાજને તો દરેક કણ કણમાં એમના ભગવાનના દર્શન થતા હતા. અને પછી એમના પિતા પૂછે છે કે આ જે થાંભલામાં છે તારા ભગવાન છે અહીંયા? તો પ્રહલાદ મહારાજને વિચાર થાય કે મને તો દરેક જગ્યાએ ભગવાન દેખાઈ રહ્યા છે, મારા પિતાને કેવી રીતે દેખાઈ રહ્યા? અને પછી પોતાના ભક્તનું વચન છે એ સાચું કરવા માટે ભગવાન છે એ તરત જ આવે છે કે નહીં. સંપૂર્ણ શરણાગતિ હતી ને પ્રહલાદ મહારાજની. કેટલી વાર એમને મારવા માટે એમના પિતા પ્રયત્ન કરે છે, પરંતુ પ્રહલાદ મહારાજનો વિશ્વાસ કેવો છે, જો દ્રઢ વિશ્વાસ. આપણને તો કપરી પરિસ્થિતિ આવી ગઈ તો તરત જ આપણું તો નામ જપ છે એ ઓછું થતું જાય છે, પરંતુ અહીંયા પ્રહલાદ મહારાજનો તો વિશ્વાસ છે ભગવાનની યોજનાઓ પર સંપૂર્ણ હોય છે. તો તરત જ આવે છે ને નરસિંહ અવતાર લઈને પ્રહલાદ મહારાજ માટે. પછી અહીંયા કોના દર્શન થઈ રહ્યા છે આપણને બધાને? હનુમાનજી મહારાજ. હનુમાનજી ની શરણાગતિ તો આપણે બધાને જ આપણને ખ્યાલ છે કે હનુમાનજીની કેટલી શરણાગતિ હોય છે. તો હનુમાનજી એક વખત સીતા માતા છે ને એ પોતાનો સેફો પૂરતા હોય છે, ત્યારે હનુમાનજી જોઈ અને એમને પૂછતા હોય છે કે આ તમે શું કરી રહ્યા છો? તો સીતાજી કે મને રામ બહુ પ્રિય છે ને એટલા માટે હું કરું છું. તો પછી હનુમાનજી જાય અને આ સિંદૂર લે અને પોતાના આખા શરીર ઉપર એ સિંદૂર છે એ છાંટીને આવે છે. પછી એમને બધા પૂછે છે કે આ શું? તો કે મને તો રામ ખૂબ જ પ્રિય છે. આવા હનુમાનજી છે, તો હનુમાનજીને કેવી રીતે આપણે ભૂલી શકીએ? તો ભગવાન કૃષ્ણ આપણને કેવી રીતે સારા શિક્ષક બનવું તે બતાવે છે. કૃષ્ણ એક શ્રેષ્ઠ ગુરુ છે. કાલથી આપણે જોઈ રહ્યા હતા. હવે તમને જે આન્સર લાગે છે તમે ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો. આગળ વધીશું. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણે શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. હવે સંજય છે એ ધૃતરાષ્ટ્રને વર્ણન કરી રહ્યા છે. ધૃતરાષ્ટ્ર આપણે જોયું ને હમણાં સુધી, તો એમને મનમાં તો આનંદ થઈ રહ્યો હતો કે ચલો યુદ્ધ વગર જ મારા પુત્રને બધું રાજ્ય છે એ મળી રહેશે. તો હવે સંજયજી એ આગળનું જે વર્ણન કરી રહ્યા છે. તો અહીંયાથી આપણને ખબર પડી કે કૃષ્ણ છે જો આવી યુદ્ધ જેવી પરિસ્થિતિ છે અને કૃષ્ણ શું કરે છે? શ્રેષ્ઠ શિક્ષક છે. કેવી રીતે? તો એક પણ ઠપકો આપતા નહીં, પરંતુ હંમેશા હસતા હસતા સ્મિત કરતા કરતા અર્જુનજીને જવાબ આપે છે. આપણે હોઈએ તો આટલું બધું આયોજન કરી લીધું, પહેલા કેવું હતું ને તારે યુદ્ધ નથી કરવું. હવે એક બાજુ 11 અક્ષરની સેના છે, બીજી બાજુ 7 અક્ષરની સેના, આટલા બધા લોકો ભેગા કર્યા અને પછી તો કહે છે કે હવે મને યુદ્ધ નથી કરવાનું. આપણે તો કેવા ગુસ્સે થઈ જાય કે નહીં. તો હવે કૃષ્ણ છે અહીંયા, તો કૃષ્ણ કેવી રીતે આન્સર આપે છે? તો એ ત્યારે પણ ગુસ્સે થતા નથી અર્જુનજી, હસતા હસતા બધા પ્રશ્નોના એમને જવાબ આપે છે. તો કેવી રીતે શ્રેષ્ઠ શિક્ષક છે? તો સાંભળે છે. આખું કાલનું પહેલો અધ્યાય આપણે જોયું કે આખો અધ્યાય ગયું, પરંતુ કૃષ્ણ છે એ કઈ બોલતા નથી. મૌન રહીને અર્જુનજીનું બધું જ સાંભળે છે, ધ્યાનપૂર્વક સાંભળે છે. પછી ગીતાનું જ્ઞાન છે એ આપવાની શરૂઆત ક્યારે કરે છે? જ્યારે અર્જુનજી તૈયાર થાય છે અને કૃષ્ણની શરણાગતિ સ્વીકારે છે, ત્યારે જ જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. અને હંમેશા સ્મિત કરીને જવાબ આપે છે. અર્જુનજી ઉપર ક્યારેય ગુસ્સો કરતા નથી. હમણાં આપણે ડિસ્કસ કર્યું. પછી તો ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોનો જવાબ આપી દીધો. આવું નહીં કે કઈ પ્રશ્ન પૂછી લીધું છે અર્જુનજીએ અને હવે લાંબો ગોલ ગોલ કરીને કોઈ જવાબ આપ્યા કરે. ટૂંકમાં શોર્ટમાં તરત જ એનો જવાબ આપી દે છે. અર્જુનને પ્રોત્સાહિત કરે છે. જો અર્જુનને કેવા નામો સાથે સંબોધે છે? હે મહાબાહો, હે પરંતપ, હે ગુડાકેશ, હે ધનંજય, આવા નામોથી બોલાવે છે કે નહીં? તો આવી રીતે એમને પ્રોત્સાહિત કરે છે. અર્જુનને પસંદગી આપે. આખી ભગવદ ગીતાનો 17-18 અધ્યાય નું જયારે જ્ઞાન આપી દે છે ભગવાન અર્જુનજીને, પછી છેલ્લે શું કહે છે કે તને જેમ ઠીક લાગે છે એ કર. એવું નથી કહેતા કે હવે આટલા ટાઈમથી તને સમજાવી રહ્યો છું, હવે યુદ્ધ કર. આવું ભગવાન કહેતા નથી. છેલ્લે શું કહે છે કે તારે જે ઠીક લાગે છે એ તું કર. તો ભગવાન છે એ ક્યારેય બળજબરી કરતા નથી અને ચોઈસ આપે છે અર્જુનજીને. તો જો જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે ને ભગવદ ગીતામાં,
ત્યારે ઘણા બધા લોકોની આ પ્રભુપાદજીની જે ભગવદ ગીતા છે એના પહેલા પણ ઘણી બધી ભગવદ ગીતા અવેલેબલ છે. ઘણા બધા લોકો તો એવા છે કે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માનતા જ નથી, તો પણ કોઈ પણ ભગવદ ગીતા લઈ લઈએ તો એમાં શું લખેલું હોય, જ્યાં કૃષ્ણ બોલે ત્યાં એવું લખેલું હોય છે કે કૃષ્ણ ઉવાચ, માધવ ઉવાચ, કેશવ ઉવાચ, એવું ક્યાંય લખેલું હોય છે? નથી હોતું. શું લખેલું હોય છે? શ્રી ભગવાન ઉવાચ, એવું જ કેમ લખેલું હોય છે? તો આપણે જોઈશું. તો એક કોન્સેપ્ટ છે જે શ્રીમદ ભાગવતમના એક શ્લોકના આધારે છે એ સમજવાની કોશિશ કરીશું કે ભગવાન એટલે કોને કહેવાય. તો ત્રણ જે છે સાક્ષાત્કાર, ભગવાનના સાક્ષાત્કારના ત્રણ તબક્કા છે, ત્રણ સ્ટેજીસ છે. તો પહેલું જે છે બ્રહ્મ, બીજું છે પરમાત્મા અને ત્રીજું છે ભગવાન. તો એને કેવી રીતે સમજીશું આપણે? તો બ્રહ્મ શું છે? ભગવાનના દિવ્ય જે ભગવાનનું શરીર છે એમાંથી જે નીકળતું પ્રકાશ છે એને બ્રહ્મ કહેવાય છે. ઘણા બધા સંપ્રદાય આના ઉપર ચાલે છે કે નિરાકારમાં માનતા હોય, પ્રકાશ પ્રકાશ જ બસ, એની આગળ કઈ નથી. તો એ જે નિરાકાર જે પ્રકાશમાં માનતા હોય ને એ શું છે વાસ્તવમાં? તો કૃષ્ણના શરીરનો એક પ્રકાશ છે, બ્રહ્મ જે છે. આગળ ભગવદ ગીતામાં પણ ભગવાન કહે છે કે જે બ્રહ્મ છે એ મારા આશ્રય છે. પછી તો આ જે થયું ને એ પણ કૃષ્ણની સાક્ષાત્કારનો, ભગવાનની અનુભૂતિનો એક તબક્કો છે, પરંતુ કેવું છે? આંશિક છે. એક જ તત્વ ત્યાં છે, સત. સત જે તત્વ છે એ જ ત્યાં છે. પછી બીજો જે આવે છે અનુભૂતિનો બીજો તબક્કો એ છે કે પરમાત્મા સ્વરૂપે, જે આપણે કૃષ્ણને જાણતા હોઈએ, ચતુર્ભુજ સ્વરૂપે પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે એ બધાના હૃદયમાં, બધા જ જીવમાત્રના, એવું નહીં કે કેવળ મનુષ્યના, જેટલા પણ જીવમાત્ર છે 84 લાખ યોનિઓ છે, બધાને ખ્યાલ છે. 84 લાખ યોનિઓના જેટલા પણ જીવમાત્ર છે બધાના હૃદયમાં વિરાજમાન છે કૃષ્ણ ચતુર્ભુજ સ્વરૂપે, પરમાત્મા સ્વરૂપે. તો એ થઈ ગયું ચતુર્ભુજ સ્વરૂપ સુધી આપણે જાણી ગયા. તો એ થઈ ગયું. એ પણ હજી એક સ્ટેજ ઉપર જાણી લીધું, પરંતુ એ પણ પૂર્ણ અનુભૂતિ નથી થઈ ભગવાનની. એ બીજું તબક્કું થયું. અને ત્યાં બે તત્વ છે, સત અને ચિત્ત. પરંતુ ભગવાનને જયારે આપણે એમના મૂળ રૂપમાં જાણીએ, તો જે કૃષ્ણ છે મૂળ રૂપ કયું છે એમનું? તો શ્યામ સુંદર, મુરલી મનોહર, દ્વિભુજ અને ત્રિભંગ જે એમનું સ્વરૂપ છે, લલિત સુંદર સ્વરૂપ જે છે ભગવાનનું, એ એમનું મૂળ રૂપ છે. તો એ થઈ ગઈ એ પૂર્ણ ભગવાનની અનુભૂતિનો પૂર્ણ તબક્કો. તો ત્યાં ત્રણે ત્રણ તત્વ છે, સત, ચિત્ત અને આનંદ. તો એને એક એક્ઝામ્પલ સાથે આપણે સમજીશું. શ્રીમદ ભાગવતમનો એક શ્લોક છે જેના આધારે અહીંયા આ આપેલું છે. તો એને એક એક્ઝામ્પલ સાથે સમજીશું સૂર્યના. કે સૂર્ય છે, હવે આપણે સૂર્યનો પ્રકાશ છે ને આપણા બારણામાંથી આવતું હોય, અથવા તો જે વિન્ડોઝ છે એમાંથી આવતું હોય, તો આપણે એમ કહેતા હોઈએ કે આ જ સૂર્ય છે. આમ કહીએ આપણે કે સૂર્યદેવ છે, આ જો અમારા જે કિરણો આવી રહ્યા છે, જે પ્રકાશ આવી રહ્યો છે, એને આપણે સૂર્યદેવ કહી શકીએ છીએ? ના, ને એ તો આપણી આંશિક સમજ થઈ ને. પછી તો જો આપણે કહીએ કે સૂર્ય ગ્રહની જે સપાટી છે એની જો આપણે કહીએ કે આ સૂર્યદેવ છે, તો એ પણ આપણી પૂર્ણ અનુભૂતિ, આપણી સંપૂર્ણ અન્ડરસ્ટેન્ડિંગ થઈ? ના, એ પણ આંશિક આપણી સમજ થઈ. પરંતુ પૂર્ણ સમજ જે છે આપણી કેવી રીતે થશે? જયારે આપણને ખબર પડે છે કે આજે સૂર્ય ગ્રહ છે એના અધિષ્ઠાતા દેવતા છે. કોણ છે એ અધિષ્ઠાતા દેવતા? તો સૂર્યદેવ વિવસ્વાન. તો ત્યારે એ આપણી પૂર્ણ સમજ થઈ. તો આવી જ રીતે કૃષ્ણની જયારે એમના મૂળ રૂપમાં આપણે જાણીએ, તો એ પણ આપણી ભગવાનની અનુભૂતિની પૂર્ણ જે તબક્કો છે એ થયું. તો હવે ભગવાન વિશે કાલે આપણે જોયું હતું કે ભગવદ ગીતામાં 5 વિષયનું જ્ઞાન આપણે લેવાના છીએ. તો સૌ પ્રથમ ભગવાન વિશે આપણે જાણીશું. તો ભગવાન કોને કહેવાય? ભગવાનની વ્યાખ્યા જે પરાશર મુનિ આપી છે. કોણ છે પરાશર મુનિ? વેદવ્યાસ મુનિના પિતાશ્રી. જી, ખૂબ ખૂબ ધન્યવાદ. વેદવ્યાસજીના પિતા છે. તો એ વિષ્ણુ પુરાણનો એક શ્લોક છે જેના આધારે આપણે લઈ રહ્યા છીએ. શું કહે છે ત્યાં? ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસાશ્રિય જ્ઞાન વૈરાગ્ય યુષ ચૈવ સન્નામ ભગવતીંગના. તો એનો અર્થ શું થયું કે પરાશર મુનિ કહી રહ્યા છે કે જે ધનો, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. આપણે જોઈએ ને કે ભગવાન, શ્રી ભગવાન વાંચે કેમ આવે છે? તો જ્યાં કૃષ્ણ છે એ જ ભગવાન છે. શું કામ? તો આમ તો ભગવાનના ઐશ્વર્ય અગણિત છે, અમાપ છે,
પરંતુ 6 મુખ્ય જે ઐશ્વર્યો અહીંયા આપેલા છે એ સંપૂર્ણ માત્રામાં આ 6 ઐશ્વર્ય જો કોઈ ધરાવે તો એને ભગવાન કહેવાય છે. એટલે જ્યારે પણ કૃષ્ણ બોલે ત્યારે શ્રી ભગવાન ઉવાચ એવું લખવું પડે છે. તો 6 ઐશ્વર્ય, એવું કોઈ દાવો કરી શકે કે મારી પાસે સમૃદ્ધિ ખૂબ છે, પરંતુ આવું ન કહી શકે કે બધી જ સમૃદ્ધિનો એ પોતે માલિક છે. તો સંપૂર્ણ માત્રામાં આ બધી જ જે ઐશ્વર્ય છે એ હોવા જોઈએ ભગવાન. ભગ એટલે આપણે જોઈએ ને શ્રદ્ધાવાન, શ્રદ્ધાવાન એટલે કે જે શ્રદ્ધા ધરાવે છે, વાન એટલે કે જે ધરાવનાર છે. તો આવી જ રીતે ભગવાન એટલે ભગ એટલે કે ઐશ્વર્ય. તો આ 6 ઐશ્વર્ય જે ધરાવનાર છે એને કહેવાય છે ભગવાન. તો જોઈશું આપણે સમૃદ્ધિ. સમૃદ્ધિ કેવી છે ભગવાનની? તો જ્યારે અહીંયા કૃષ્ણ અવતારમાં જ્યારે ભગવાન આવે છે ત્યારે એમની સમૃદ્ધિ કેટલી હોય છે? દ્વારિકા આખી નગરી સોનાની હતી, બધાને ખ્યાલ છે. અને બીજું એ કે કેટલી બધી રાણીઓ હતી ને ભગવાનની? 16,108. તો એ બધી રાણીઓના પોતપોતાના અલગ અલગ મહેલ હતા. તો આ જે આપણે દ્વારિકા, આપણને હમણાંનું ખબર છે ને કે એક નાનકડો જિલ્લો છે, તો એટલો જ માત્ર વિસ્તાર નહોતું. પહેલા જે દ્વારિકાનો વિસ્તાર ત્યાંથી લઈને છેક કચ્છ સુધીનો એનો વિસ્તાર હતો. કારણ કે હમણાં આપણે વાત કરી કે 16,108 રાણીઓ છે, પછી દરેક રાણીના 10-10 પુત્રો છે, પછી દાસ દાસીઓ હોય, એક મહેલ છે આખો, એટલે દાસ દાસીઓ હોય એટલા જ, અને ઘણી બધી આવી વ્યવસ્થા હોય, તો જેના કારણે આપણે જોઈ શકીએ કે કેટલા બધા ત્યાં કેટલી જગ્યામાં એ વિસ્તાર હતું અને કેટલું વૈભવ ભગવાનની જે દ્વારિકા નગરી છે એનું હતું. આગળ પણ જયારે આપણે વિભૂતિ યોગ જોઈશું ત્યારે ડિટેલમાં ચર્ચા કરીશું. તો પછી અને બીજું કે બ્રહ્માજી છે એ બ્રહ્મ સંહિતામાં વર્ણન કરે છે ભગવાનના ઐશ્વર્યનું. શું કહે છે? ચિંતામણી પ્રકર સત્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃત્તિષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. ભગવાનના ધામમાં પથ્થરો જે છે, મહેલો જે છે, કે કયા પથ્થરોથી બનેલા છે? ચિંતામણી પથ્થરોથી. પારસના જે પથ્થરો છે એનાથી ભગવાનના ધામમાં બધા મહેલો બનેલા છે. કયા ધામમાં? તો ગોલોક ધામ છે ભગવાનનું ઓરિજિનલ ધામ છે, જે ભગવાનનું મૂળ ધામ છે. હવે એના વિશે આપણે ડિટેલમાં હજી જોઈશું. ગોલોક ધામ તમને એમ થશે કે હવે આ નવો કોન્સેપ્ટ ક્યાંથી આવી ગયો? તો ડિટેલમાં આપણે 5મા અધ્યાયની શરૂઆત જ્યારે કરીશું ત્યારે આખો ચાર્ટ હું તમને સમજાવવાની કોશિશ કરીશ. તો બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં જે કહે છે એના અનુસાર કે ભગવાનના ધામમાં ચિંતામણી નામના પથ્થરોથી, પારસમણીના પથ્થરોથી બધા જે મકાનો છે એ બનેલા છે. પછી તો ગાયો કેવી છે? સુરભી જેવી ગાયો છે. સુરભી ગાય એટલે કે કામધેનુ છે. તો એવું નહીં કે ફક્ત દિવસે જ દૂધ આપે અથવા તો રાત્રે દૂધ આપે, કોઈ પણ સમયે એ અમૃત જેવું જેટલું જોઈએ એટલું દૂધ એનાથી આપણને મળી રહે. અને એવું જ નહીં કે ગાય છે તો ફક્ત દૂધ જ આપે. કામધેનુ છે, જે કંઈ પણ એની પાસેથી આપણે માંગીએ, જેટલા પ્રમાણમાં માંગીએ એ આપણને આપે છે. કલ્પવૃક્ષ ત્યાં છે ભગવાનના ધામમાં, એના નીચે બેસીને જે કંઈ પણ આપણી ઈચ્છા હોય, જે આપણે માંગવાની ઈચ્છા હોય, પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, એ બધું આપણે ત્યાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ. પછી તો કેટલી લક્ષ્મીઓ છે ભગવાનના ધામમાં ભગવાનની સેવા કરવા માટે? તો લક્ષ્મી સહસ્ત્ર શત, લાખો લક્ષ્મીઓ છે ભગવાનના ધામમાં જે ભગવાનની સેવા કરી રહી છે. કોણ કહે છે આ? બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં કહી રહ્યા છે. તો ભગવાનની સમૃદ્ધિ છે એ અપાર છે. પછી આવે છે ખ્યાતિ. તો ખ્યાતિ ભગવાનની કેવી છે? તો ભગવાનનું યશ છે, જે ખ્યાતિ છે એ એવી છે ને કે કેટલા વર્ષો પહેલા જે છે ભગવાનની બધી ઘટનાઓ, જે રામ અવતારમાં આવ્યા હતા તો 20 લાખ વર્ષ જેટલો સમય થઈ ગયો છે, તો પણ આપણે હમણાં પણ જયારે રામકથા આપણે સાંભળતા હોય તો આપણને શું લાગે કે અરે આ બધું હમણાં જ થઈને ગયું છે. તો કૃષ્ણજીની જયારે આપણે કોઈ પણ લીલાઓ સાંભળતા હોઈએ ત્યારે આપણને શું થાય કે આ બધી ઘટનાઓ તો હમણાં જ થઈ ગઈ છે આવી. અને બીજો ભગવાનનો યશ કેવું છે? તો ભગવાન જે કંઈ પણ કરે ને તો એના ગુણગાન બધા ગાતા હોય છે, બધા એમના સ્તુતિ કરતા હોય છે. ભગવાન ચોરી કરે, માખણની ચોરી કરે તો ચોરી કરીને એના ઉપર ગીત બની જાય, અને તો પણ આપણે બધા છે એ પ્રેમથી ગાતા હોઈએ છીએ. અને જે ગીત બનાવનાર છે, ગાનાર છે, એ પોતે લખપતિ બની જાય છે, જે ચોરી ઉપર ગીત બનાવે. આપણે બધા ચોરી કરીએ તો આપણા ઉપર ગીત બને, આપણને તો જેલમાં જવું પડે, આપણને તો સજા મળે, પરંતુ કૃષ્ણ છે ચોરી કરી તો એના ઉપર પણ ગીત બની જાય છે. ભગવાન છે રણ છોડીને જાય તો પણ આપણે કહેતા હોય ને મંદિરમાં કોણ છે? રાજા રણ છોડ છે. તો 17 વખત છે જરાસંઘની સમક્ષ જયારે મથુરા નગરીમાં યુદ્ધ થાય છે, 17 વખત યુદ્ધ કરે. પછી 18મી વખત
જરાસંઘ છે બધા બ્રાહ્મણોને લઈને આવી જાય છે. તો પછી કૃષ્ણ જે સ્ટ્રેટેજી છે એ બદલી નાખી છે. યુદ્ધ નથી કરવાનું બ્રાહ્મણોની સમક્ષ, તો પછી નથી કરતા યુદ્ધ, તો રણ છોડીને ચાલ્યા જાય. તો એના પર પણ ગીત બનતા હોય છે કે નહીં? દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. તો ભગવાનની ખ્યાતિ એવી છે. પછી તો ભગવાનની શક્તિ કેવી છે? તો આપણે સ્ટાર્ટિંગમાં જે ડિસ્કસ કર્યું હતું કે માત્ર ભગવાન 7 દિવસના હોય છે ત્યારે પૂતના આવે છે, તો પૂતનાને મારી નાખે છે. અને કેટલા બધા અઘાસુરને મોકલે છે, આવા અલગ અલગ જે રાક્ષસો છે, બકાસુરને મોકલે છે, એના મામા છે કંસ મામા, એ કેટલા બધા રાક્ષસો અસુરોને મોકલે છે કે નહીં હેરાન કરવા માટે કૃષ્ણને. તો કોઈ પણ શસ્ત્રની સહાયતા વિના એ બધાનું સંહાર કરે છે ને કૃષ્ણ. પછી કંસને પણ મારી નાખે છે કે નહીં. તો ભગવાનની શક્તિ છે એ અમાપ છે. ભગવાન પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને 7 દિવસ સુધી ઉપાડી રાખી શકે છે. અને આપણને તો 5 કિલોનું વજનનું કઈ હોય એ 5 કિલો ચોખા છે. કોઈ આપણને કહે કે 7 મિનિટ આમ એક હાથ ઉપર, એક આંગળી ઉપર પણ નહીં, તો એક હથેળી ઉપર પકડીને રાખો, આપણે પકડી શકીએ? નથી પકડી શકતા. તો આ ભગવાનની શક્તિ એવી છે. પછી તો જ્ઞાન છે, તો એમ કહેવાય છે કે જ્ઞાન જે છે એ આવે જ કૃષ્ણથી છે. તો આપણે પણ હમણાં જે ભગવદ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છે, તો એનું માધ્યમ પણ કોણ છે? કૃષ્ણના શ્રીમુખીથી આવેલું આ જ્ઞાન છે. અને બીજું એ કે વેદોના આપનાર કોણ છે? તો બ્રહ્માજી. તો બ્રહ્માજીના હૃદયમાં પણ જ્ઞાન કોણ આપે છે? શ્રીમદ ભાગવતમ સ્કંદ પ્રથમ અધ્યાય પ્રથમ અને પહેલો શ્લોક શું કહે છે? તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મોયંતિયા સૂરયે. બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ પ્રકટ કરે છે? તો કૃષ્ણ છે એ પ્રકટ કરે છે. જ્ઞાન જ કૃષ્ણથી આવી રહ્યું છે. ત્યાગ, તો ત્યાગ બધું હોવા છતાં પણ ત્યાગ કરવું ને એ કેવું છે કે ખૂબ મોટી વાત છે. વૈરાગ્ય હોવું, ત્યાગ હોવું. જો રામ અવતારમાં જયારે આવે છે ત્યારે આખા પૃથ્વીનો જયારે સામ્રાજ્ય એમને મળવાનું હતું, રાજા બનવાના હતા બીજે દિવસે, અને આગલા દિવસે જયારે એમને વનવાસ માટે જયારે કહેવામાં આવે છે, તો બધું છોડીને જતા રહે છે કે નહીં? તો અને કૃષ્ણ અવતારમાં પણ જયારે આટલું બધું વૃંદાવનમાં જયારે હોય છે, તો બધાને ખ્યાલ છે કે ગોપીઓ સાથે, નંદ બાબા સાથે, યશોદા મૈયા સાથે, રાધા રાની સાથે કેટલો બધો સ્નેહ જે કૃષ્ણને હોય છે. પરંતુ જયારે અક્રૂર જે આવે છે, જવાનો જયારે સમય આવે છે, ત્યારે એક ક્ષણ પણ વિચાર કરે છે? બધું ત્યાગ કરીને જતા રહે છે કે નહીં? તો બધું હોવા છતાં પણ ત્યાગ હોવું એ ખૂબ જ મોટી ક્વોલિટી છે. અને બીજું સુંદરતા. કૃષ્ણ શબ્દનો અર્થ શું થાય છે? સર્વાકર્ષક. તો કૃષ્ણ છે જ કેવા? સર્વાકર્ષક. એક વખત જો એમના દર્શન કરી લે તો એ પછી એમનો ચિત્ત છે એ ચોરી લે છે. એ ખૂબ મનમોહક છે. અને બ્રહ્માજી પણ બ્રહ્મ સંહિતામાં કહે છે ને, કંદર્પ કોટિક મનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ અમહમ ભજામી. તો કંદર્પ કોટી એટલે કે કરોડો કામદેવ. હવે કામદેવની સુંદરતા વિશે બધાને ખ્યાલ છે કે એ કેટલા સુંદર હોય છે. તો આવા કરોડો કામદેવને પણ જે મોહિત કરી દે છે, આવી સુંદરતા છે શ્રી કૃષ્ણની. તો આ બધા ષડ ઐશ્વર્ય સંપૂર્ણ માત્રામાં જેનામાં હોય એને જ ભગવાન કહેવામાં આવે છે. હવે અર્જુનનો જે પહેલો હતો પ્રશ્ન કે યુદ્ધનો કરવાનો, કરુણ, તો એનો જવાબ છે ભગવાન આપે છે. આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ, અને આત્માનો નાશ થઈ શકતો નથી. 2.11 થી લઈને 30 સુધીના જે શ્લોક છે એમાં ભગવાને જણાવે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, શ્રી ભગવાનુવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસુ ન અગતાસુશ્ચ નાનુશોચન્તિ પંડિતઃ. શું કહે છે ભગવાન અહીંયા? કે તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ગતાસુન એટલે જે ગયા છે, જેના પ્રાણ નીકળી ગયા છે, અને અગતાસુન જેના પ્રાણ હજી નથી ગયા. તો બંને પણ કન્ડિશનમાં ભગવાન કહી રહ્યા છે કે શોક કરવાનું કોઈ કારણ નથી. તો ભગવાન અહીંયા સ્મિત કરીને જવાબ આપે છે. સ્મિત કરીને જવાબ આપે છે એટલે એવું નહીં કે ભગવાન છે કે અહીંયા એનો પરિહાસ કરે છે. ભગવાનને એમ થાય છે કે હા, હવે જે મારો શિષ્ય છે એ સહી જગ્યા ઉપર આવી ગયો છે. આ જે અર્જુન છે એ હવે રાઈટ ટ્રેક ઉપર આવ્યો છે, એટલા માટે સ્મિત કરીને જવાબ આપે છે. પછી આગળ શું કહે છે?
न त्वेवाहं जातु नासं न त्वं निमे जनाधिपः ન ચૈવ ન ભવિષ્યામા સર્વે વયમૃતઃ પરમ. એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, ને એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોય. તો ભગવાન જણાવે છે કે આપણે બધા, હવે અહીંયા આત્માનું જ્ઞાન છે એ ભગવાન આપી રહ્યા છે. તો આત્મા, આપણે બધા આત્મા છીએ, શરીર નથી. તો આત્માનું તો ક્યારે પણ અંત આવી શકતું નથી. આત્માનો ગુણધર્મ છે એ ભગવાન હજી આગળ જણાવે છે. શું કહે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થામાં સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. જે ધીર પુરુષ છે, જો આપણે આપણો બાળપણનો જે ફોટો જોઈએ, તો બાળપણનો ફોટો જોઈએ, પછી યુવાનાવસ્થામાં જયારે હોઈએ એ ફોટો જોઈએ, તો કેટલો ડિફરન્સ છે કે નહીં? તો પહેલા જેવા આપણે દેખાતા હતા એવા જ આપણે છીએ, અથવા તો આપણું શરીર પણ એવું જ છે? નથી ને, કન્ટિન્યુઅસલી ચેન્જિંગ છે ને. અને પછી વૃદ્ધાવસ્થામાં જયારે જઈશું ત્યારે પણ હજી કેટલો ચેન્જ આવવાનો છે. તો બધું ચેન્જ થઈ રહ્યું છે, પરંતુ એક વસ્તુ છે જે કોમન છે, જે નથી બદલાઈ રહી. શું છે એ છે આત્મા. આત્માના કારણે આખા શરીરમાં આપણને ચેતના મળી રહે છે. તો પછી ભગવાન અહીંયા જણાવે છે શું કે એક શરીર, જયારે આપણે એક જીવન છે, તો જ્યાં જન્મ થયું, જન્મથી લઈને પછી ધીરે ધીરે અલગ અલગ અવસ્થાથી આપણે પાર કરીને ગયા છે. કે કુમાર અવસ્થામાં આવ્યા, યૌવન અવસ્થામાં, અને પછી વૃદ્ધાવસ્થા, અને છેલ્લે જયારે મૃત્યુ થાય છે, પછી શું થાય છે? તો પછી બીજા શરીરને આપણે જેમ વસ્ત્રનો ત્યાગ કર્યો, જૂના વસ્ત્ર થઈ ગયા છે, તો એનો ત્યાગ કરીને નવો જયારે આપણે વસ્ત્ર ગ્રહણ કરતા હોઈએ છીએ, તો સેમ વે આત્મા છે એ જૂના શરીરનો ત્યાગ કરીને નવા શરીરને ગ્રહણ કરતો હોય છે. તો એમાં શોક કરવાનું કોઈ કારણ નથી. હવે જે ગયા હોય એના પહેલા પણ કીધું ને, તો ગયા હોય એના માટે પણ શોકનું કારણ નથી, કારણ કે આત્મા તો શાશ્વત છે, એને તો ક્યારે પણ એનો વિનાશ કરી શકાતો નથી. નૈનમ છિન્નન્તિ શસ્ત્રાણિ નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી. આત્માના ગુણધર્મો હવે ભગવાન અહીંયાથી બતાવી રહ્યા છે કે હવે આત્મા છે એને ક્યારે પણ મારી શકાતો નથી, કાપી શકાતો નથી, તેને અગ્નિથી પણ બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, કે પવનથી સૂકવી શકાતો નથી. તો આત્માની જે સાઈઝ છે એ પણ પ્રભુપાદજી ભાવાર્થમાં આપણને બતાવે છે. આત્માની જે સાઈઝ છે એ કેટલી છે? તો આપણો જે વાળ હોય છે ને, વાળના અગ્રભાગ, વાળનો જે અગ્રભાગ છે, તો એનો 10,000મો ભાગ એટલી આત્માની સાઈઝ છે. તો કયો રેફરન્સ આપે છે આપણને પ્રભુપાદજી ભાવાર્થમાં? કે શ્વેતાશ્વર ઉપનિષદનો એક શ્લોક છે, તો જેના દ્વારા આપણને ખબર પડે કે આત્માની સાઈઝ શું છે. તો પછી અહીંયા ચિત્રકેતુ મહારાજની એક ઘટના આવી રહી છે, શ્રીમદ ભાગવતમની. એ પણ ખૂબ મોટો પ્રસંગ છે, આપણે અહીંયા શોર્ટમાં લેવાનો પ્રયત્ન કરીશું. તો ચિત્રકેતુ મહારાજ એ પણ ખૂબ, એમની પાસે વૈભવ હતું, ખૂબ સામ્રાજ્ય હતું એમનું, એવા સમ્રાટ હતા ચિત્રકેતુ મહારાજ. બધું એમની પાસે હતું, પરંતુ એક જ વસ્તુની કમી હતી. શું? તો એમને કોઈ સંતાન નહોતી. તો પછી એમની પાસે એક વખત શું થાય કે એમના ગુરુ જે છે અંગિરા ઋષિ, એ ત્યાં આવે છે એમની ત્યાં. તો એ ખૂબ સેવા કરે છે અંગિરા ઋષિની, અને અંગિરા ઋષિ ખૂબ પ્રસન્ન થાય છે ચિત્રકેતુ મહારાજની સેવાથી, અને જાણી જાય છે એમને જોઈને કે કાંઈક તો એને દુઃખ છે, કોઈક તો એને વાત છે એ સતાવી રહી છે. તો પૂછે છે કે હે રાજન, કઈ ચિંતા છે તને? તો પછી રાજા છે એ બતાવે છે કે મારી કોઈ સંતાન નથી, તેના કારણે હું દુઃખી છું. તો પછી અંગિરા ઋષિ એમને જણાવે છે કે હે રાજન, જો અત્યારે તારી કોઈ સંતાન નથી તો તું દુઃખી છે, પરંતુ જો તારી સંતાન આવી જાય ને તો પણ તું દુઃખી હોઈશ. તો ચિત્રકેતુ મહારાજને એમ થાય છે કે આ જે ઋષિ કહી રહ્યા છે, તો કદાચ એવું હોઈ શકે કે ભવિષ્યમાં જઈને આ જે મારું સંતાન છે એ કુટેવમાં પડી જાય, ગેરમાર્ગે દોરાઈ જાય, એટલા માટે કહી રહ્યા હશે. તો એ કહે છે ના, તો પણ મને સંતાન તો જોઈએ છે. પછી અંગિરા ઋષિ પોતાના તપના બળથી એમને સંતાનની પ્રાપ્તિ કરાવી દે છે. તો જે રાણીથી એમને પુત્રની પ્રાપ્તિ થાય છે ને, તો એ રાણી પ્રત્યે એમનો જે સ્નેહ છે, આ જે ચિત્રકેતુ મહારાજ છે, એ જે પ્રેમ છે એમનો, એ વધી જાય છે. તો એનાથી શું થાય? તો બીજી બધી જે એમની રાણી હોય ને, એમના પ્રત્યે દુર્લક્ષ થઈ જાય છે. તો એ રાણીઓને શું થાય છે કે જ્યારથી આ નાનું બાળક આવ્યું છે ને મહેલમાં, ત્યારથી જ આપણી સાથે આવું થઈ રહ્યું છે. તો પછી બધી બીજી રાણીઓ છે એ મળીને એક પ્લાન બનાવે છે. શું કહે છે કે આપણે એક કામ કરીએ, આ નાના બાળકને ને આપણે મારી દઈએ, તો પછી રાજાનો ફરીથી આપણા પ્રત્યે પહેલા જેવો વર્તન થઈ જશે.
અને બીજી બધી રાણીઓ પણ એમાં સહભાગી થાય છે. અને પછી શું કરે, તો એક દિવસ જયારે કોઈનું ધ્યાન નથી હોતું ત્યારે એને એના ભોજનમાં વિષ ભેળવીને એને આપી દે છે. અને એ જે નાનો પુત્ર કેટલાક વર્ષો પાછળ જયારે પુત્રની પ્રાપ્તિ થઈ હતી, એનું મૃત્યુ થઈ જાય. અને રાજા અને જે રાણીનો એ પુત્ર હતું, તો એ તો આખા કાળો કલ્પાત કરી નાખે છે, કારણ કે કેટલા સમય પાછળ એમની જે મનોકામના પૂર્ણ થઈ હતી ને પુત્રની પ્રાપ્તિ થઈ હતી, ને એ જ સંતાન જયારે જતું રહે તો કેટલો બધો દુઃખ થાય. પછી ત્યાં એ અંગીરા ઋષિ જે છે એ ત્યાં પધારે છે. નારદજી પણ એમની સાથે આવે છે. તો અંગીરા ઋષિ કહે છે કે જો મેં તને કીધું હતું ને કે તારે સંતાન છે તો તું દુઃખી છે, અને જો સંતાન તને નથી તો પણ તું દુઃખી છે, જો સંતાન તને પ્રાપ્ત થશે તો પણ તું દુઃખી થશે. તો આ જે ચિત્રકેતુ રાજા છે એ કહે છે કે ના, પણ મારે તો હું તો મારી સંતાન સાથે વાત પણ ન કરી શકું, મારા પુત્ર સાથે, મને એની સાથે એકવાર વાત કરવી છે. નારદ ઋષિ છે એમ કહેવાય છે કે જયારે આત્મા શરીરનો ત્યાગ કરે થોડાક સમય સુધી એટલામાં જ એ આત્મા રહેતો હોય છે. તો નારદજી ત્યાં હોય છે, તો એ પણ પોતાના તપના બળે એ આત્માને ફરીથી એ શરીરમાં થોડાક સમય માટે બોલાવી લે છે. અને જેમ આત્માનો પ્રવેશ થાય તો આ બાળક છે બેસી જાય અને શું કહે છે ચિત્રકેતુ રાજાને કે નારદજી એમને કહે છે કે જો આ તારા પિતા છે ને એને તારી સાથે થોડીક વાતો કરવી છે. તો બાળક પૂછે છે, પિતા? કયા જન્મના પિતા છે અમારા? તો આ જયારે સાંભળે છે ચિત્રકેતુ રાજા, તો એના તો પગના નીચેથી જમીન ખસી જાય છે. એને એમ થાય છે કે કયા જન્મના પિતા? હું આ પુત્ર માટે આટલો હું કાળો કલ્પાત કરી રહ્યો છું, આટલો હું દુઃખ મને થઈ રહ્યો છે, અને આ તો મને પૂછી રહ્યો છે. તો પછી આજે પુત્ર આત્મા ફરીથી પ્રવેશ કરી હતી, તો એ જ્ઞાન આપે છે એને આત્માનું. શું કહે છે કે મારા તો ઘણા બધા જન્મ થઈ ગયા છે. કોઈક વખત હું કીડી હતો, કોઈક વખત હું હાથી હતો, કોઈક વખત હું હિંસક પશુ હતો, કોઈક વખત હું સસલો પણ હતો, કોઈક વખત હું ઇન્દ્ર પણ હતો, સ્વર્ગનો રાજા. અને અત્યારે એક વખત હું મનુષ્ય યોનિમાં પણ આવ્યો છું. તો હું તો ઘણી બધી જગ્યાએ કઈક જન્મ મારા થઈ ગયા છે. તમે કયા જન્મના મારા પિતા છો? એ જયારે પૂછે છે અને આત્મા વિશેનું જ્ઞાન આપે છે, ત્યારે ચિત્રકેતુ રાજાને જ્ઞાન થાય છે. અને આવી રીતે આપણા આ અધ્યાય સાથે આ આત્માનું જ્ઞાન વાળી ઘટના મેચ થાય છે. એટલે આપણે આજના અધ્યાયમાં લીધી છે ચિત્રકેતુ મહારાજની ઘટના, જ્યાંથી આપણને ખબર પડે છે કે આપણે શરીર નથી, આત્મા છીએ. આપણે બધા પણ આ જે પુત્ર ચિત્રકેતુ મહારાજનો ઘણી બધી યોનિઓથી પસાર કરીને આવે છે, તો આપણે બધા પણ સેમ વે, કોઈક વખત આપણે પણ કોઈ બેક્ટેરિયા હતા, કોઈક વખત આપણે વૃક્ષ પણ હતા, કઈક વર્ષો સુધી આપણે જે છે અલગ અલગ યોની પસાર કરીને આપણે એક વખત ઇન્દ્ર પણ હતા. ખૂબ પુણ્ય કર્મ કરીએ ને તો એ જે પદવી છે ઇન્દ્ર જે છે એક પદવી છે, એ આપણને પણ મળી શકે છે. તો સેમ વે આપણી સાથે પણ આવું બધું થયું છે. તો આપણને જ્ઞાન હોવું જોઈએ કે આપણે આત્મા છે, શરીર નથી. અને આ જે અતિ દુર્લભ મનુષ્ય જીવન આપણને બધાને મળ્યું છે, તો આપણને આ જે મનુષ્ય જીવનનું હાયર પર્પઝ છે એ આપણને ખબર હોવી જોઈએ, ને એના માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. બીજો પ્રશ્ન હતો કે કોઈ આનંદ નથી. તો પછી અહીંયા ભગવાન છે એ જણાવી રહ્યા છે કે કાં તો તારો મૃત્યુ જો તારો થઈ જાય ને અહીંયા આ યુદ્ધ ભૂમિમાં, તો શું થશે? તને સ્વર્ગમાં જે છે એ આનંદ ભોગવવા મળશે. તો શું કામ આવું કહી રહ્યા છે અહીંયા ભગવાન? પહેલા અધ્યાયના પહેલા શ્લોકમાં આપણે જોયું હતું ને, યાદ છે કોઈને? આજ ભગવાન કહે છે અર્જુનજીને અહીંયા કે મૃત્યુની પાછળ તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. તો કયા રેફરન્સ થી કહી રહ્યા છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ક્ષત્રિયોનો ધર્મ છે કે યુદ્ધ કરવું લોક રક્ષણ માટે, ધર્મની રક્ષા માટે. તો એ જયારે એનું પોતાનું નિયત કર્તવ્ય કરે છે અને ત્યાં જો એનું મૃત્યુ થાય છે, તો એને ચોક્કસપણે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ મૌલી માતાજી. પરંતુ હા, ભગવદ ગીતામાં આપણને ક્યાં એનું રેફરન્સ મળે છે? કે જે લોકોએ પાપ કર્મો કર્યા હોય તેમને મારવાથી કોઈ પાપ લાગતું નથી અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, કઈ ખોટું નથી એમ. ધન્યવાદ માતાજી. હા, એ તમે આતતાઈ વિશે જે આપણે કાલે જોયું હતું ને એ જણાવી રહ્યા છો ને. આપણે કયા શ્લોકમાંથી જાણવા મળે છે એ કોઈ બતાવી શકશે? કાલે જે આપણે પહેલું અધ્યાય લીધું એના પહેલા શ્લોકમાં પહેલું શબ્દ કયું હતું? ધર્મ ક્ષેત્રે. તો કઈ ભૂમિ છે આ? ધર્મ ક્ષેત્ર છે. તો આપણે જોયું હતું ને, ધર્મની બાજુમાં જો મૃત્યુ પણ થાય તો એને સ્વર્ગની પ્રાપ્તિ થવાની છે. તો ભગવાન જણાવી રહ્યા છે કે મૃત્યુ થઈ જાય તો તને સ્વર્ગની પ્રાપ્તિ થાય,
સ્વર્ગમાં ખૂબ સુખો ભોગવવા મળે અને વિજય થઈ જાય અહીંયા તો સામ્રાજ્ય આખા પૃથ્વીનું. તો નિયત ફરજ છે એ છોડી દેવાનું નથી. નિયત ફરજો તો આપણે કરવાનું જ છે. એના વિશે ભગવાન છે એ જ્ઞાન આપે છે અર્જુનને. હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા તો જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દૃઢ નિશ્ચય પૂર્વક ઉભો થા અને યુદ્ધ કરતો. ભગવાન જણાવે છે તારે તો બંને હાથમાં લાડવા છે. જીતી જાય તો તને પૃથ્વીનું સામ્રાજ્ય પણ મળે અને હારી જાય સ્વર્ગ ભોગવવા મળે. તો તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પછી આગળ જણાવે છે ભગવાન કે તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? એ અર્જુનજીનો જે બીજો પ્રશ્ન હતો ને, આનંદ નથી, એનો જવાબ હજી આપણે જોઈ રહ્યા છે. તો ભગવાન જણાવે છે કે જો તને શું થાય છે કે તું જો યુદ્ધ ભૂમિ ઉપર તને દયા થઈ રહી છે, કરુણા થઈ રહી છે, તો તને શું લાગે છે કે આજે સામે પક્ષમાં છે એ શું બધા કહેશે કે અર્જુનજી યુદ્ધ છોડીને ચાલ્યા ગયા તો ઓહો હો કેટલી કરુણા છે અર્જુનજીમાં, એટલા માટે છોડીને ગયા છે? નહીં, એ તો તારા ખૂબ કડવા શબ્દોમાં તારું વર્ણન કરશે. કહે છે કે ના, જોયું અર્જુનને ડરી ગયો હતો. એ ભીષ્મ પિતામહ હતા ને આ બાજુ, ગુરુ દ્રોણ હતા, કર્ણ હતું, એ ડરીને ભાગી ગયો છે. અર્જુન જે છે ને એ તો ભગડો છે. આવી રીતે આવા શબ્દો બોલીને તારું અપમાન કરશે તો તને કેવું લાગશે? આનાથી વધારે દુઃખદાયી તારી માટે શું હોઈ શકે છે? પછી ત્રીજો પ્રશ્ન હતો કે પાપનો ભય. તો એનો જવાબ ભગવાન આપે છે. શું કહે છે કે કર્તવ્યની ઉપેક્ષા કરવાથી પાપનું ફળ ભોગવવું પડશે અને અપકીર્તિ થશે. જો તારું નિયત કર્તવ્ય છે એ તારે કરવાનું છે. ભગવાન અહીંયા જણાવે છે કે માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે. તો પોતાની જે નિયત ફરજ છે, ભગવાન અહીંયા બીજા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધી ભગવાન આપણને એ જણાવે છે કે જે પોતાનું નિયત કર્તવ્ય છે એ તો આપણે કરવાનું જ છે. અને તેથી યોદ્ધા તરીકેની તારી કીર્તિ પણ તારી ગુમાવવી પડશે. તો પાપનો ભય તું કહી તો રહ્યો છે અર્જુન, પણ તો આ તારો કર્તવ્ય છે. હમણાં માતાજી આપણને જણાવ્યું ને કે ક્ષત્રિય છે, ક્ષત્રિયનું કર્તવ્ય છે ને યુદ્ધ કરવું. યુદ્ધ તું છોડી દઈશ તો તારી તો અપકીર્તિ થશે. આ જે બધા લોકો શું કરશે કે તારું જે છે ને બધા ઉદાહરણ સ્થાપિત થઈ જશે. આવું જો યુદ્ધ કરવા માટે તું તૈયાર નહીં થાય તો. અને બીજું અહીંયા પાપનો ભય માટે શું જણાવે છે ભગવાન? નેહા વિક્રમ નાશોસ્તી પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે રાસ પણ નથી. અને આ માર્ગે કરેલી થોડી સી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. સૌથી મોટું ભય આપણને બધાને જે હોય છે એ કયું છે? મૃત્યુનું ભય. મૃત્યુનો જે ભય છે એ સૌથી મોટો ભય હોય છે. તો ભગવાન કહે છે કે એમાંથી રક્ષણ કરીશ. તો આપણે એ અનુભૂતિ હોવી જોઈએ કે આજે જન્મ મરણ ફરીથી આજે મૃત્યુ ફરીથી જન્મ, એમાંથી એના આગળ આપણે ભગવદ ગીતામાં ચર્ચા કરીશું કે કેટલું બધું એમાં પીડા રહેલી છે, કેટલું દુઃખ છે એમાં પણ. તો અહીંયા ભગવાન કહે છે કે ભગવાન માટે જો આપણે થોડુંક પણ કરીએ ને તો ભગવાન નાની નાની સેવા પણ છે એ હંમેશા યાદ રાખે છે. અને થોડીક પણ પ્રગતિ કરીએ તો કોઈ પણ એમાં હાનિ નથી. અને મહાન ભયથી ભગવાન આપણું છે રક્ષણ કરે છે. હનુમાનજી જો જે કંઈ પણ કરે છે એ પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે કરે છે કે નહીં? આખી લંકાને આગ લગાવી દે છે ને, તો પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે કરતા હોય છે હનુમાનજી. તો એવી જ રીતે ભગવાનની ઈચ્છા છે ને. હવે શ્રીમદ ભાગવતમમાં આપણને ખબર પડે છે કે ધર્મ એટલે શું છે. અહીંયા પાપનો ભય કહી રહ્યા છે અર્જુનજી, પરંતુ ધર્મ શું છે? તો કૃષ્ણ કહે છે એ કરવું એ જ ધર્મ છે. તો કૃષ્ણની ઈચ્છા છે એટલે પણ અર્જુનજીએ અહીંયા યુદ્ધ કરવું જોઈએ. પછી નિષ્કામ કર્મ વિશે ભગવાન અહીંયા જણાવી રહ્યા છે. તો ખૂબ ફેમસ શ્લોક આવી રહ્યું છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર મા તે સંગોસ્ત્વ કર્મણિ. તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મોના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. તો ભગવાન આપણને જણાવી રહ્યા છે અર્જુનજીના માધ્યમથી કે જે આપણું નિયત કર્તવ્ય છે ને એ તો કરવાનું જ છે. એના પ્રત્યે ક્યારે અનાસક્ત થવાનું નથી. અનાસક્ત ક્યાં થવાનું છે? તો ફળની ઈચ્છા, ફળ જે છે, જે પણ કર્મ કરી રહ્યા છે તો ફળ પ્રત્યે આપણે અનાસક્ત થવાનું છે.
કર્મ પ્રત્યે અનાસક્ત થવાનું નથી. જો બે બાળકો છે તો આવી રીતે જો આપણે વર્તન કરીએ ને તો અહીંયા ભૌતિક જગતમાં પણ આપણને એનો ફાયદો મળી રહે છે. બે બાળકો છે, એક્ઝામની તૈયારી કરી રહ્યા છે. પહેલો બાળક છે તો એ એક્ઝામ માટે તૈયારી કરે છે તો ફોકસ ત્યાં જ છે એનું કે ના મારે સ્ટડી કરવાની છે. અને બીજો જે બાળક છે એનો ફોકસ ક્યાં છે? એ પ્રિપરેશન તો કરી રહ્યો છે પરંતુ એની સાથે સાથે પણ એને શું છે કે ના શું થશે, મારું ફળ કેવું આવશે, આજે એક્ઝામ તો આપી રહ્યો છું, રિઝલ્ટ શું આવશે મારું, એ જે સતત ચિંતામાં છે. તો તમે મને જણાવો કે કોનું રિઝલ્ટ સારું આવશે બે માંથી? પહેલા બાળકનું કે બીજા બાળકનું? પહેલા બાળકનું. ઓબ્વિયસલી પહેલા બાળકનું રિઝલ્ટ છે એ સારું આવશે. શું કામ? કારણ કે એનું ફોકસ ટોટલી ત્યાં જ હતું, સ્ટડી ઉપર જ હતું. અને બીજા બાળકનું જેનું ફોકસ ફળ ઉપર જાય છે તો ફોકસ પણ આપણું ત્યાંથી હટી જાય છે. તો પછી 100% ફોકસ પણ ત્યાં આપણું લાગતું નથી. એટલે ભૌતિક જગતમાં પણ જો આપણને કઈ કર્મ જે છે આપણું સારી રીતે થાય એવી જો ઈચ્છા હોય તો ફળ પ્રત્યે અનાસક્ત થવું પડે છે. અને એવું નથી ફળ પ્રત્યે અનાસક્ત થઈ ગયા એટલે કૃષ્ણ છે એ બધા ફળ કૃષ્ણ લઈ જાય છે. તો આપણને કૃષ્ણ છે એ દયા રૂપે ફરીથી એનું વળતર આપે છે. અર્જુનનો ચોથો પ્રશ્ન હતો કે પરંપરાનો નાશ થશે તો ભગવાન એનો જવાબ આપે છે કે કર્તવ્યની ઉપેક્ષા કરવાથી પાપનું ફળ ભોગવવું પડશે નહીં. જે તું જો આ યુદ્ધ નહીં કરે ને તો તું તો નવી પરંપરાની સ્થાપના કરીશ. તો વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું છે. ત્રૈગુણ્ય વિષયા વેદા નિસ્ત્રૈગુણ્યો ભવ અર્જુન. તો હવે 3 ગુણોનો વિશે આપણો જે આખો એક 14મો અધ્યાય આવે છે એ 3 ગુણો વિશે ડિટેલમાં આપણે જોતા હોઈએ છીએ. તો એ જે ભૌતિક પ્રકૃતિના 3 ગુણ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, તો એનું વર્ણન થયેલું છે. પરંતુ ભગવાન શું કહે છે અર્જુનજીને? એ અર્જુન આ 3 ગુણોથી પર થાવ. અર્જુનને ભગવાન છે એ 3 ગુણોથી પર થવા માટે હંમેશા કહે છે. સર્વ દ્વંદ્વોથી તેમજ લાભ તથા સુરક્ષાની બધી ચિંતાઓથી રહિત થઈ આત્મપરાયણ થાવ. તો જો યુદ્ધ ન કરવાનું જે ચોથું કારણ હતું પરંપરાનો નાશ, તો એના માટે ભગવાન કહી રહ્યા છે કે તું 3 ગુણોથી પર થા. ને જો તું યુદ્ધ કરવા માટે તૈયાર નહીં થાય ને અર્જુન, તો તું તો નવો દાખલો સ્થાપિત કરી દઈશ. તો પછી બધાને એમ થશે કે હા જોયું, અર્જુનજી પણ યુદ્ધ છોડીને ભાગી ગયા હતા તો અમે પણ યુદ્ધ આ છોડીને ચાલ્યા જઈએ. હવે કોઈ બાળક છે, એક્ઝામની આપણે વાત કરી રહ્યા હતા, એક્ઝામ દેવા ગયો છે, પેપર અઘરું આવ્યું છે તો શું વિચારે? પેપર અઘરું છે તો છોડીને ઘરે ચાલ્યો જાય. શું કામ? અર્જુનજી પણ ચાલ્યા ગયા હતા. કોઈ ગ્રહસ્થ છે તો ખૂબ ઘરમાં ખૂબ કંકાસ ચાલી રહ્યું છે તો બધું છોડીને જતા રહીએ. શું કામ? અર્જુનજી પણ ગયા હતા તો અમે પણ જતા રહીએ. તો તું તો એક નવો જે એક્ઝામ્પલ છે તું તો રોંગ એક્ઝામ્પલ સેટ કરીશ. ભગવાન કહે છે કે ના, તું નવી પરંપરાનો શરૂઆત નહીં કરતો. આગળ જો ભગવાન જણાવે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. અલગ અલગ ગામમાં આપણે જોતા હોઈએ છીએ કે અલગ અલગ કુવા છે. કોઈ કુવામાંથી પીવા માટે યુઝ કરવામાં આવે, કોઈ કુવાનું જે પાણી છે તો અલગ અલગ વસ્તુ માટે, વાસણ ધોવા માટે, કપડાં ધોવા માટે યુઝ કરવામાં આવે છે કે નહીં. પરંતુ એની જ જગ્યાએ જો એક વિશાળ સરોવર છે તો આ બધા જ હેતુઓ ત્યાં થઈ જાય છે ને પૂર્ણ એક જ મોટા સરોવરથી. તો સેમ વે ભગવાન કહે છે કે તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. તો વેદો નો આશય જે છે ભગવાન હજી 15મા અધ્યાયમાં આપણને ડિટેલમાં જણાવશે, ત્યારે આપણે ચર્ચા કરીશું કે 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન કહે છે ને વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો. બધા વેદો વાંચીને જાણવું કોને છે? તો કૃષ્ણને જાણવું છે. એ જો આપણે જાણી લઈએ તો પછી ફરીથી આપણને વેદો અલગથી વેદો ને બધું વાંચવાની જરૂર રહેતી નથી. જો આપણે એનો સાર છે એ જ જો આપણે જાણી લઈએ તો એ વધારે ઇમ્પોર્ટન્ટ છે ને. તો જો અહીંયા આપણે ફોટોમાં જોઈ રહ્યા છીએ કૌટુંબિક પરંપરાની વાત થઈ રહી છે. તો એ પિતા છે એ પોતાના પુત્રને શીખડાવે છે ને કેવી રીતે ધોતી પહેરવાનું. કેટલો આનંદ થાય આપણને આ જોઈને. પછી 5મો જે પ્રશ્ન હતો અનિર્ણયતા, એનો જવાબ છે કૃષ્ણ આપે છે કે કૃષ્ણનું શરણ જે સ્વીકારે છે તે નિર્ણયમાં દૃઢ હોય છે. તો ડિસિઝન લેવામાં જે ડિફિકલ્ટી થઈ રહી હતી અર્જુનજીને, એના માટે કહે છે કે કૃષ્ણની શરણાગતિ સ્વીકારી લઈએ તો દૃઢ નિશ્ચય આપણે લઈ શકીએ છીએ. કારણ કે તેને બધું જ જ્ઞાન હોય છે, જીવનનો ઉદ્દેશ્ય ખબર હોય છે. અર્જુનજીનો જ અહીંયા દાખલો આપવામાં આવેલો છે ને કે માછલી વાળો પ્રસંગ, સોરી પક્ષીની આંખ વીંધવા વાળો જે પ્રસંગ હતો, તો બધા અલગ અલગ કહે છે ને કે મને આ દેખાય છે તે દેખાય છે, માત્ર અર્જુનજી હોય છે એ કહે છે ને કે મને તો માત્ર પક્ષીની આંખ દેખાયેલી છે. તો શું કામ? તો જ્યારે આપણું જે નિશ્ચય ક્યારે આપણું
સંકલ્પ જે છે આપણો ક્યારે દૃઢ હોઈ શકે? તો ભગવાન અહીંયા જણાવે છે જો કે હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગ પર છે તે ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે. વ્યવસાયાત્મિકા બુદ્ધિ, ભગવાન અહીંયા જણાવે છે વ્યવસાયાત્મિકા બુદ્ધિ માટે, અને તેમનો ધ્યેય પણ એક જ હોય છે. તો ધ્યેય જ્યારે ફિક્સ હોય ને ત્યારે જ નિશાનું બરાબર લાગે કે નહીં. જેઓ દૃઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. કૃષ્ણની શરણાગતિ આપણે સ્વીકારી ત્યારે આપણને ખબર પડે છે કે કેવી રીતે ખબર પડે, તો 10મા અધ્યાયમાં ભગવાન આપણને જણાવશે ત્યારે હજી ક્લિયર થશે કે પછી ભગવાન છે ને એ આપણને બુદ્ધિ યોગ આપે છે, તો જ્ઞાન આપણને ભગવાન આપે છે, તો પછી આપણો જે દૃઢ નિશ્ચય થઈને આપણે કોઈ પણ કામ કરી શકીએ છીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. તો આવી રીતે જે મન છે મન જે છે ને સદૈવ શું કરતું હોય છે, તો પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, સેલ્ફ ગ્રેટિફિકેશન માટે એ સતત એના માટે જ પ્રયત્ન કરતું હોય છે. તો શું કરવાનું છે, તો ભગવાન કહે છે કે પછી ઇન્દ્રિય તૃપ્તિની કામનાઓનો જ્યારે પરિત્યાગ કરી દઈએ અને પછી મનને લગાડવાનું ક્યાં છે, તો કૃષ્ણમાં જ્યારે આપણે મનને લગાવીએ તો શું થાય, તો આત્મામાં જ આપણને સંતોષ છે એ પ્રાપ્ત થાય છે, આનંદ છે એ પ્રાપ્ત થાય છે. તો આ જે અવસ્થા હોય છે એ સ્થિત પ્રજ્ઞની અવસ્થા છે. કોનું ઉદાહરણ અહીંયા આપેલું છે સ્થિત પ્રજ્ઞ માટે? હરે કૃષ્ણ. પ્રહલાદ. પ્રહલાદ મહારાજ છે. જો કેટલી કપરી પરિસ્થિતિ આવે છે કે નહીં. હમણાં જ હોળીનો જે ઉત્સવ છે એ ચાલી રહ્યો છે, તો એમની પોતાની ફઈ છે, એમની અગ્નિમાં લઈને બેસી જાય છે કે નહીં. તો આવી કપરી પરિસ્થિતિમાં પણ સ્થિર બુદ્ધિ રાખે છે ને પ્રહલાદ મહારાજ. તો વ્યક્તિના પતનનું કારણ શું છે એ હવે ભગવાન જણાવે છે 2.62 અને 63 બે શ્લોકમાં ભગવાન જણાવે છે. કોઈ પણ વ્યક્તિનું પતન થાય ને તો આપણને ખબર હોવી જોઈએ કે 8 સ્ટેજીસ છે. કોઈનું પણ રાતોરાત પતન નથી થતું, તો 8 સ્ટેજીસ જે છે એ કામ કરે છે જેનાથી વ્યક્તિનો પછી છેલ્લે પતન થાય છે. કેવી રીતે? ભગવાન જણાવે છે, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે શુભજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો અભિજાયતે. કે શરૂઆત ક્યાંથી થાય છે? જોવાથી. કોઈ પણ વસ્તુને જોવાથી શરૂઆત થાય, પરંતુ ત્યાંથી પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ ક્યારે શરૂ થાય? જ્યારે સતત એનું ધ્યાન કરીએ, ચિંતન કરીએ, તો ત્યાંથી પ્રોબ્લેમ છે એ શરૂ થાય છે. ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે અને કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. તો અહીંયા એક ઉદાહરણ આપણે લઈએ કે કોઈ રસ્તા ઉપરથી આપણે જઈ રહ્યા છીએ અને ત્યાંથી એક ખૂબ મોંઘી દાટ ગાડી, ઓડી કે આવી જે હોય છે ને મર્સિડીઝ, આવી કોઈ કાર આપણી પાસેથી પસાર થઈને આપણે જોવામાં વાંધો નથી, પરંતુ જ્યારે સતત આપણે એનું ધ્યાન કરીએ ત્યાંથી પ્રોબ્લેમની શરૂઆત થાય છે કે કેટલી સુંદર ગાડી હતી, આ તો ગાડી મારી પાસે હોવી જોઈએ, મને મળવી જોઈએ આ જે ગાડી છે એ. પછી આપણે શું કરતા હોઈએ, તો સતત એનું ચિંતન કરીએ. ચિંતન કરવાથી શું થાય? ભગવાન જણાવે છે કે એ વસ્તુમાં આપણને ખૂબ આસક્તિ થાય છે કે એ વસ્તુ મને જ મળવી જોઈએ, એ પ્રાપ્ત કરવા માટે ખૂબ આસક્તિ થાય છે. અને આસક્તિ થાય તો શું થાય છે? તો કામના ઉત્પન્ન થાય છે. મેળવવા માટે પછી કોઈ પણ રસ્તે એ જવા માટે તૈયાર થઈ જાય છે. કામના ઉત્પન્ન થાય, પૂર્ણ ન થયું તો, ન મળી તો પછી ક્રોધ આવી જાય છે, કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. હવે ઉદાહરણ લઈ રહ્યા છીએ આપણે અહીંયા કારનું, કોઈ પણ ઉદાહરણ લઈ લઈએ આપણે. કોઈ વ્યક્તિ છે એને કોઈ માતાજી ને જોયું અને જોઈને પણ કોઈ વાંધો નથી, પરંતુ જયારે સતત એનો વિચાર કર્યો પછી આપણે જોતા હોઈએ છીએ ને કે એને પ્રાપ્ત કરવા માટે પછી એમને આસક્તિ થાય, પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે અને પછી પૂરો ન થાય તો ક્રોધ આવે. ક્રોધમાં શું કરી દે છે? ક્રોધથી શું થાય? તો ભગવાન જણાવે છે, ક્રોધાત ભવતિ સમોહ સમોહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ આપણે કહીએ ને વિનાશ કાલે વિપરીત બુદ્ધિ છે એ ભ્રમિત થઈ જાય, નષ્ટ થઈ જાય અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. તો જો ક્રોધ વસ્તુ ન મળી તો ક્રોધ આવી ગયો, કે કોઈ માતાજીને પસંદ કર્યું હતું ન મળી, ક્રોધ આવી ગયું. ક્રોધમાંથી શું થયું
કે મોહ ઉત્પન્ન થાય છે. પછી આપણે જોતા હોઈએ ને કે જે ઘટનાઓ થતી હોય છે માતાજીઓ સાથે, એસિડ અટેક ને આવું બધું કરતા હોય છે કે નહીં, પછી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. પછી ભૂલી જાય છે કે એની પહેલા પણ આવું કર્યું હતું, આવી કોઈ ઘટના, એવું પ્રયત્ન કર્યો હતો, કોઈ માતાજી ને હેરાન કર્યું હતું તો ચપ્પલથી માર પડી હતી, ભૂલી જવાય છે. વારંવાર આવું કામ કર્યા કરે છે. અથવા તો ગાડી પસંદ છે એના માટે પછી તો બેંક રોબરી કરે, પછી જેલમાં જવું પડ્યું હતું, બધું ભૂલી જવાય છે. સ્મરણ શક્તિ છે એ ભ્રમિત થઈ જાય છે, બુદ્ધિ નષ્ટ થઈ જાય. અને બુદ્ધિ નષ્ટ થઈ જાય તો આપણને જ ખબર જ નથી કે શું થાય છે, પતન કેવી રીતે થાય છે. આ જે સૌથી મોટો જે ભયાનક જે વસ્તુ છે કઈ છે કે ફરીથી આ સંસાર કૂપમાં જન્મ મૃત્યુમાં આપણે ફસાઈ જતા હોઈએ છીએ. આવી રીતે કોઈ પણ વ્યક્તિનો જે છે એ પતન થાય છે. આ 2.62 અને 63 માં ભગવાન આપણને જણાવે છે કે એના પહેલા ભગવાને જણાવ્યું ને કે સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય, તો જેનું મન છે એ એકાગ્રચિત્ત હોય છે, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોમાં નથી લાગેલું. તો ઇન્દ્રિય તૃપ્તિના વિષયમાં જો લાગેલું હોય તો આવી રીતે આપણું પતન થઈ શકે છે. તો અર્જુનજીએ જે પ્રશ્નો કર્યા હતા એના આન્સર ભગવાને અહીંયા આ અધ્યાયમાં આપ્યા છે. આની સાથે આપણો આજે ખૂબ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે ગીતાનુસાર એ પૂર્ણ થાય છે. મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક, ધૈર્યપૂર્વક મને સાંભળ્યું. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ.